હરી બોલ, હરે કૃષ્ણ. તમે તો એડવાન્સ છો. બીજા અધ્યાયમાં તો આપણે શરીર નથી, આત્મા છે એનું જ્ઞાન મળે છે. પહેલા અધ્યાયમાં આપણે સ્લાઇડમાં આવ્યું નથી. ગઈકાલે તમે હોત તો તમને ખ્યાલ આવત. એ આપણે બીજા અધ્યાયની સ્લાઇડમાં લેશું. ઓકે, બરાબર ને? ચાલો, બીજા કોઈ પ્રયત્ન કરવા માંગશે? ઓકે, મીનવાઇલ રજીસ્ટ્રેશન થતું નથી અંજના સોરઠિયાજીનું, તો શું કરવું? તો અમરીશ પ્રભુનો કોન્ટેક્ટ કરવો, એ વોટ્સએપ કોન્ટેક્ટ એમણે મેસેજ નાખ્યો છે મને, એમનામાં મેલ આઈડી ચેન્જ માંગે છે, પણ ઓલરેડી કદાચ એમણે પહેલા આપી હશે એટલે નથી લેતું, પણ યુઝર નેમ ચેન્જ કરીને ચેક કરશે તો કદાચ થઈ શકશે. ઓકે, અથવા કોઈ બીજા મેલ આઈડી કરે તો થઈ શકશે. તમારે કેવી રીતે ચેક કરવું? એ તમારે આપેલું હોય તો પછી અલગથી તમે ખાલી તમારું જે નામ મેલ આઈડી મને મોકલજો, વોટ્સએપ કરી દેજો, હું ટ્રાય કરી તમને બનાવીને મોકલી આપીશ. તમે ફોન પર કે વોટ્સએપમાં કોન્ટેક્ટ કરજો. પ્રભુ ઇઝ અવેલેબલ. બરાબર, ચાલો. બીજા કોઈએ કઈ કીધું નહીં, અને આપણા અમરીશ પ્રભુને હવે પૂછવામાં આવશે. અમરીશ પ્રભુ, બોલો. પહેલા અધ્યાયમાં તમને શું મહત્વનું એ લાગે છે? આપણે પહેલા અધ્યાયને આમ તો પૃષ્ઠભૂમિકા તરીકે જ જાણીએ છીએ કે એમાં 5 ભાગ આપણે પાડ્યા હતા. તો પહેલા જે ધૃતરાષ્ટ્ર અને દુર્યોધનની જે માનસિકતા છે એ જોઈ, અને અર્જુન જે છે એનું જે મનોસ્થિતિ છે એ પણ જોયું. ઇવન યુદ્ધ ના કરવાના 5 કારણો આપણે જોયા, જેમ કે કરુણા છે, કે અનિશ્ચિતતા છે, ઇવન પરંપરાનો નાશ. એ 5 કારણો માટે હજી તો હું આવું છું એની પર. ઓકે, બીજું કોણ હમણાં કોઈ બોલવા માંગતું હતું? લાસ્ટ ચાન્સ. ઓકે, તો અર્જુનજી જે છે એ કૃષ્ણજીને કયા નામથી બોલાવે છે અને એ નામનું શું મહત્વ છે? હા, આ બહુ મોટો ટેક અવે છે પહેલા અધ્યાયનો, હે ને? મધુસૂદન. આહા, ચાલો, રથને વચ્ચે લઈ જાઓ એવું કે છે. કયા નામથી બોલાવે છે? ઋષિકેશ. અચ્યુત પણ. હા, અચ્યુત. હા, અમૃત પ્રભુ. ઋષિકેશ નહીં, ઋષિકેશ પ્રભુ કયા નામ બોલાવે છે ને, એટલે ના, અર્જુનજી રથને વચ્ચે લઈ જવાનું કે છે ત્યારે કૃષ્ણજીને કયા નામથી બોલાવે છે? એટલું હું પહેલી વાર તો બોલ્યો તો ક્લિયર થઈ જવું જોઈએ. માધવ. સાચો જવાબ પણ આપેલો છે. નાજી ના, માધવ નથી. અચ્યુત નામથી બોલાવે છે, હે ને? અને અચ્યુત, હા, સેનોરો યુ ભયોર મધ્યે, રાઈટ ને? સેનાની વચ્ચે રથને લઈ જાઓ, અચ્યુત. તો આ ક્યારે ભૂલાવું જોઈએ નહીં, કારણ કે અચ્યુત બહુ જ મોટું નામ છે. ચાલો, સંધિ છૂટી પાડીએ. અચ્યુતની સંધિ કોણ છૂટી પાડી આપશે? સંધિ છૂટી પાડતા શીખ્યા છો ગુજરાતીમાં કે સંસ્કૃતમાં કે હિન્દીમાં? હે, અચ્યુતની સંધિ છૂટી પાડો. અ વત્તા ચ્યુત, બરાબર. તો ચ્યુત થવું એટલે શું? ચ્યુત થવું એટલે પડી જવું, બરાબર ને? અથવા તો પતન થઈ જવું. હે, અને પોતાની જગ્યા ઉપરથી, પોતાના પદ ઉપરથી નીચે પડી જવું, એને અચ્યુત કહેવાય છે. અને કૃષ્ણજીને અચ્યુત કહીને કીધા છે, મતલબ એનો શું મિનિંગ થયો? કે કૃષ્ણજી ક્યારે પોતાના પદ ઉપરથી પડતા નથી. એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને હંમેશા પોતાની જે સ્થાન છે ભગવાન તરીકેનું, એ સ્થાન પર હંમેશા હોય છે. પણ એનાથી પણ ઊંડો એક બીજો ભાવાર્થ હતો અર્જુનનો અચ્યુત કહેવા પાછળ. એ શું ભાવાર્થ હતો? શું કામ જયારે રથ વચ્ચે લઈ જવાનું થાય કે છે ત્યારે અચ્યુત કહે છે? કોઈને કઈ તર્ક કરવો છે અચ્યુત શબ્દના અર્થ વિશે, અથવા કોઈએ સાંભળેલું હોય ને એમને યાદ આવી જતું હોય તો? બહુ જ સરસ મતલબ છે, હે ને? એનો ખરેખર સમજવા જેવો મતલબ છે. ઓકે, ઇફ નોબડી ઇઝ ધેર, તો ચાલો હું તમને સમજાવી દઉં કે અચ્યુત એટલે ભગવાન એવા છે કે જ્યારે ભક્તને જરૂર પડે છે ત્યારે એ આવવામાં બિલકુલ મોડું કરતા નથી.
પહેલી વાત. બીજું, બોલાયા વગર પણ આવી જાય છે. અને ત્રીજી વાત કે એમને ખબર હોય છે કે શું કરવાથી ભક્તને મદદ થઈ શકશે. બહુ જ મહત્વનો પોઈન્ટ છે. એટલે જેને ભગવાન પર શ્રદ્ધા હોય છે એ જાણે છે કે મારી જરૂરિયાત જે છે ભગવાનને ખબર છે, મારે અલગથી કહેવાની જરૂર નથી. મને જ્યારે જ્યારે જે વસ્તુની, વ્યક્તિની કે પરિસ્થિતિની જરૂરિયાત હશે, મારા ભગવાન એના માટે એ જાણે જ છે, મારે એમને ડિસ્ટર્બ કરવા નથી. અચ્યુત કહીને એવું કહે છે કે તમે જે છે હંમેશા ભક્તોની વારે ધાવામાં કદી નિષ્ફળ જતા નથી. અરે આપણે બધા ગુજરાતીઓને તો પેલી જાણ નથી નરસિંહ મહેતાની. નરસિંહ મહેતાએ હુંડી લખી હતી અને ભગવાન સ્વીકારવા માટે દ્વારિકામાં પોતે શામળસા શેઠ બનીને આવે છે. માન સાચ્યું કે નહીં નરસિંહ મહેતાનું? મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. રાઈટ? આપણે પેલો ચેક લખી આપીએ ને કોઈને, એવી રીતે પૈસા લીધા હતા ચેક લખી આપ્યો ને દ્વારિકામાં જાય કોઈ કે શામળસા નામના શેઠ જ નથી, પણ ભગવાન જે છે આવી જાય છે. ના, લાવો ભાઈ લાવો હુંડી. ઓહો, નરસિંહ મહેતાની હુંડી છે. ઓહો, અમે તો એમના દાસ છીએ, લાવો. અને કેટલી બધી એમની સરભરા કરે છે. ઇઝ લાઈક ધેટ. પહેલા અધ્યાયમાં આ એક બહુ જ મહત્વનો પોઈન્ટ છે. ભગવાનનું જે આ નામ છે, માધવ કહીને પણ કીધા છે. જેમને માધવ જવાબ આપ્યો એમનો જવાબ ખોટો નથી. માધવ પણ કીધા છે. માધવ એટલે ભાગ્યલક્ષ્મી, લક્ષ્મીજીના પતિ. લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. આપણે ભાગ્ય માટે ફાફા મારતા હોઈએ કે કોઈ પ્રકારના યજ્ઞ, દાન, તપ કરીએ, કંઈક નંગ પહેરીએ, કંઈક ક્રિયા કરાવીએ તો ભાગ્ય ખીલે. પણ શ્રી કૃષ્ણજીના શરણે જઈએ તો લક્ષ્મી સત સહસ્ત્ર એટલે લાખો લક્ષ્મીઓ એમની સેવામાં હંમેશા લાગેલી છે. જ્યાં કૃષ્ણજી હોય ત્યાં ભાગ્યદી દેવી લક્ષ્મીજી હાજર જ હોય. એનીવે, પણ એના કરતા પણ ઇમ્પોર્ટન્ટ નામ છે અચ્યુત. અચ્યુત નામથી માત્ર ને માત્ર શ્રી કૃષ્ણજીને બોલાવવામાં આવે છે. બીકોઝ હી ઇઝ વેરી ડિટરમાઇન્ડ. એમને નક્કી છે કે મારા ભક્તને જરૂર પડે એ બોલાવે કે ન બોલાવે, મારે સમયથી પહેલા પહોંચી જવું જોઈએ. આવું તમને યાદ છે બીજા કયા ભક્તના જીવનમાં ભગવાને ટાઈમસર હાજરી આપેલી છે? હરે કૃષ્ણ. ગોવિંદા ગોવિંદા ગોવિંદા. દ્રૌપદી. ગજેન્દ્ર. હા, દ્રૌપદીજી. દ્રૌપદીજી. દ્રૌપદીજીના વસ્ત્રાહરણ વખતે એમને પેલા ભીષ્મ પિતામહને, દ્રોણાચાર્યને, ધૃતરાષ્ટ્રને બધાને કીધું, કોઈ એમ હેલ્પ ના કરી. પોતાના પતિઓને કીધું પણ એ બી વચનથી બંધાયેલા હતા. પણ છેલ્લે જયારે ગોવિંદા અને તુરંત જ કૃષ્ણજી આવે છે અને ચીર પૂરે છે. રાઈટ? કૃષ્ણજી તો એવું કે છે કે હું તો કાયમ માટે દ્રૌપદીનો ઋણી છું, કારણ કે એમને જે રીતે મારું નામ પોકાર્યું. જુઓ ભગવાનને એમના નામની કેટલી મહત્વ છે કે એને જે રીતે મને ગોવિંદા કહીને બોલાયું, હું એને કોઈ દિવસ ભરપાઈ ના કરી શકું. એટલું એને મારું નામ લીધું છે. રાઈટ? સો દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. હા, ગજેન્દ્ર મોક્ષ કોણ બોલ્યું હતું? બહુ સરસ. ગજેન્દ્રની ઘટના આવે છે જ્યારે મૃત્યુનું અંતિમ પળ, હાથી ને મગર વચ્ચેની લડાઈ જબરજસ્ત. અને ત્યારે આપણે આગળ સ્લાઇડમાં ફોટા આવશે. રાઈટ? આપણે ત્યારે એની ચર્ચા કરીશું. ઘણા બધા દાખલા છે અને આપણે ઇતિહાસ, પુરાણ, ભાગવત, ભગવદ્ ગીતાના દાખલા તો છે જ. આપણા પોતાના જીવનમાં કોઈ પણ આપણામાંથી એક વ્યક્તિ પણ એવો નહીં હોય કે એને જીવનમાં એક વાર પણ અનુભવ ના થયો હોય કે ભગવાન મારી વારે આવ્યા છે. ઇવન ઘણા બધાને તો એક્ઝામ આપવાની હોય ને પરીક્ષા વખતે યાદ આવે કે ભગવાન તમે મદદ કરો, મેં તૈયારી ઓછી થઈ છે અને ઘણી વાર જે વાંચ્યું હોય જ આવી જાય. આ તો એક બહુ સાદો દાખલો છે. ભગવાનને આ રીતે આપણે મદદ ના માંગીએ પણ ભગવાન જે છે કદી પાછા પડતા નથી. સો ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઓફ ચેપ્ટર નંબર 1 શું છે અમરીશ પ્રભુ? ભગવાન અચ્યુત છે ને હંમેશા આપણી મદદ માટે તૈયાર છે. હરી બોલ. બહુ સરસ. બરાબર છે, બધાને ક્લિયર? બાકી બધું તો ઘણું બધું છે, બરાબર, પણ આ પોઈન્ટ નહીં ભૂલવાનો, અચ્યુત. ચાલો, અર્જુનના વિલાપો માટે કૃષ્ણના ઉકેલો. શિક્ષક કેવા હોવા જોઈએ? ધડ જવાબ આપી દે અને ટુ ધ પોઈન્ટ જવાબ આપી દે. અને કૃષ્ણજી એવા છે. કૃષ્ણજીએ અર્જુનના પાંચ જે પોઈન્ટ હતા કે મારે નથી લડવું, એનું કારણ નંબર 1 કરુણા મને આવે છે, કારણ નંબર 2 મને આનંદ નથી થતો, કારણ નંબર 3 મને તો લાગે છે મને બહુ પાપ લાગશે, કારણ નંબર 4 કુટુંબની પરંપરાઓનો નાશ થઈ જશે, કારણ નંબર 5 મને તો કઈ ખબર જ નથી પડતી. કૃષ્ણજી ધડ જવાબ આપે છે.
20 શ્લોકોનો ઉપયોગ કર્યો છે એમને પહેલા એક પોઈન્ટને સમજાવવા માટે, ખાલી કરુણાને સમજાવવા માટે. કેન યુ ઇમેજ આ કેટલો મહત્વનો પોઈન્ટ છે? તમને કલ્પના આવે છે? કરુણા એટલે લોકો તો એવું કહે છે કે ભગવદ્ ગીતામાં ભગવાને અહિંસાની સ્થાપના કરી છે, રાઈટ? એવા મોટા મોટા મહાનુભાવો એવું કહેવા મળ્યા છે. ના, ભગવાને ભગવદ્ ગીતામાં અનેક જગ્યાએ યુદ્ધ ચ યુદ્ધ સ તસ્માતુ સ્થિત્વ ભારત, રાઈટ? કેટલી વાર અર્જુનને કીધું છે. એટલે ભગવાન અહિંસાના હિમાયતી નથી. ભગવાન કહે છે જ્યાં જરૂર હોય ત્યાં હિંસા જરૂરી છે. આપણા ઘરમાં આપણું નાનું બાળક રમતું હોય અને બહારથી કોઈ અજાણ વ્યક્તિ આવીને, ખરાબ ઈરાદે આવીને બાળકને લઈ જવાનો પ્રયત્ન કરે, તમે શું કરો? દંડો લઈને માથું ના ફોડી નાખો એનું, રાઈટ? પ્રભુ બહુ જ સરસ રીતે કહે કે તમે એને છોડો કેવી રીતે? ખબરદાર જો મારા છોકરાને હાથ અડાડ્યો છે, રાઈટ? એવી રીતે હિંસા જરૂરી છે, કારણ કે સમાજના બધા લોકો જે છે એ સાચા માર્ગે ચાલવાના નથી. અને અર્જુનને ભગવાન બહુ ક્લિયરલી સમજાવે છે કે ભાઈ કરુણા તું બાજુ એ. આની પાછળનો જસ્ટ એક બહુ સટલ પોઈન્ટ છે, સૂક્ષ્મ પોઈન્ટ છે, હું કહી દઉં તમને. ભગવાન છે ને, એમને પોતાને કોઈ ગમે તેમ બોલે કે કંઈક કરે તો ભગવાન ક્યારેક ચલાવી લે, પણ ભગવાનના ભક્તોની હારે જો કોઈએ કઈ છેડખાની કરી છે, એમને તકલીફ આપી છે, તો ભગવાન પછી છેડો મૂકતા નથી. અર્જુન માફ કરવા તૈયાર છે કે ભગવાન જવા દો ને, ભાઈઓ છે મારા, સગાવાલા છે, જવા દો. ભગવાન કે ના. કાલે આપણે કીધું 6 પ્રકારના આક્રમણ અથવા તો 6 પ્રકારના આતતાઈઓ હોય છે, બરાબર? આક્રમણકારીઓ કે, અને એ 6 પ્રકારે કૌરવોએ દુર્યોધને પાંડવોને તકલીફ આપી હતી. કયા કયા પ્રકારે તકલીફ આપી હતી? શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે 6 પ્રકારના જો પાપ જેને કર્યા હોય અથવા કાર્ય કર્યા હોય એને મૃત્યુદંડ આપવો પણ સ્વીકાર્ય છે, રાઈટ? એને મૃત્યુદંડ આપી શકાય, રાઈટ? કોઈને યાદ હોય તો ફટાફટ બોલી જાય, ના યાદ હોય તો ગઈકાલની તમે પ્રેઝન્ટેશન જોઈ શકો છો અને એમાંથી આપણે કરશું આગળ. કોઈ અન્મ્યુટ? હા, ઝેર આપનારા. ભીમને ઝેર આપ્યું હતું કે નહીં? ભીમને લાડવામાં ઝેર આપીને એને પાણીમાં ડુબાડી દીધો હતો. પછી બીજું ઘરને આગ ચાપનારા. ઘરને આગ ચાપનારા. પાંડવોને લાક્ષા ગૃહમાં મૂકી દીધા હતા, બધાને ખ્યાલ હોય તો. આખાને આખા સળગાઈ મારવાનું કાવતરું હતું. આ તો સારું થયું. પછી ત્રીજું લૂંટી લેવા. એમને પેલું શતરંજ બિછાવીને એમને બોલાયા અને એમનું આખું રાજ્ય લૂંટી લીધું. એમાં બધો જ જેને કહેવાય કે અનર્થ. પછી ચોથો પોઈન્ટ, શસ્ત્રોથી પ્રહાર કરનાર. શસ્ત્રોથી પ્રહાર કરનાર. શસ્ત્રોથી પ્રહાર કરનાર. અપહરણ કરનાર. પાંડવોના પત્ની જે હતા, જમીન પચાવી પાડનાર. હા, જમીન પચાવી પાડનાર. અને દ્રૌપદીનું વસ્ત્રાહરણ કર્યું. પાંડવોની જમીન જે છે, આખું રાજ્ય છે લઈ લીધું, હસ્તિનાપુરનું. અને બીજું શું કર્યું? એમની ઉપર શસ્ત્રોથી હુમલો કર્યો. કેટલી વાર કર્યો છે, રાઈટ? એટલે આ બધા ખારા કામ કરે છે. ભગવાન કે મારા ભક્તો ઉપર તમે આટલો જુલમ ગુજાર્યો, હું આટલા ટાઈમ સુધી બેસી રહ્યો, હવે તો મોકો આવ્યો છે. નહીં, અર્જુનને કહે છે કરુણા નહીં કરવાની. 20 શ્લોકોનો ઉપયોગ કરીને ભગવાન જે સૌથી જેને કહેવાય ને પાયાનું સત્ય એ સમજાવે છે કે આપણે શરીર નથી, આત્મા છીએ. તું જેને મારવાનો છે ને એ લોકોના આત્મા પહેલા પણ હતા, પછી પણ રહેવાના છે. બહુ સરસ આવશે, આપણે આગળ સમજીશું. કોઈ આનંદ નથી. અર્જુન કહે છે આપણે ના કહીએ હું કાંઈ પણ કરું તો મને શું મજા છે, એમાં મને શું આનંદ છે? અર્જુને પણ એકદમ ભૌતિક લેવલ પર પ્રશ્ન પૂછ્યો હતો. આમાં તો મને કઈ આનંદ નથી. ભગવાન કે શું વાત કરે છે? તું ક્ષત્રિય છો, તું જીતી જઈશ તો તને સ્વર્ગ મળશે. જીતી જઈશ તો આખી પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. હારી જઈશ એટલે કે લડતા લડતા તું મરી જઈશ, કારણ કે તું ધર્મ યુદ્ધ કરે છે, તને સ્વર્ગ મળશે. કારણ કે આ કુરુક્ષેત્ર કેવું ક્ષેત્ર છે? અધર્મ ક્ષેત્ર છે. કેવું ક્ષેત્ર છે? ધર્મક્ષેત્ર. ધર્મક્ષેત્રમાં ધર્મની લડાઈ કરતા કરતા મૃત્યુ પામે તો સ્વર્ગ મળે છે. એટલે કે બંને હાથમાં લાડવા છે તારા. જીતીશ તો બી ફાયદો, હારીશ તો બી ફાયદો. પછી ત્રીજું છે કે મને બહુ લાગે છે કે આટલા બધા લોકોને હું મારી નાખીશ ને તો અનંત સમય સુધી નર્કમાં રહેવું પડશે. તો ભગવાન શું કે છે? મારી સેવા માટે ગમે તેટલો સંહાર કરે ને કોઈ પાપ ના લાગે. કોણે આખું ને આખું રાજ્ય કે આખું ને આખું દેશ બાળી નાખ્યો હતો ભગવાનની સેવા કરવામાં? હનુમાનજીએ. જય શ્રી રામ. આખી લંકા બાળી નાખી હતી ભગવાનની સેવા કરતા. ભગવાન કે મારી સેવા કરતા કરતા કાંઈ પણ કરવું પડે, તને કાંઈ પાપ ના લાગે ભાઈ. શું કામ તું આટલો ડરે છે?
અને કૌટુંબિક પરંપરાઓનો નાશ. તો અર્જુનને કહે છે કે તું જો નાસી જઈશ ને તો તું એવો દાખલો બનીશ કે ભવિષ્યમાં તને જોઈને બધા નાસી જશે કે અર્જુન ભાગી ગયો હતો. એટલે તું તને એવું લાગે છે કે આટલા બધા પુરુષો મળી જશે તો વર્ણસંકરતા થઈ જશે. ઉડતું તું નહીં લડે ને તો બધા સમાજમાં તારો દાખલો જોશે. આનો સરસ શ્લોક આવશે આપણે આગળ. યદ યદ આચરતી શ્રેષ્ઠ તત્તત દેવેતરો જન. રાઈટ. અને છેલ્લું છે અનિર્ણાયકતા. ભગવાન કે શું તું વ્યવસાય બુદ્ધિ રાખ, દ્રઢ નિશ્ચય. જેવી રીતે તમે બધા જે છે દ્રઢ નિશ્ચય કરીને આવ્યો છે ને કે ભાઈ આપણે ભગવદ્ ગીતાના જ્ઞાન માટે સમય કાઢવો છે, ઉત્સાહ જોઈએ, નિશ્ચય જોઈએ, અને ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય, આ 3 વસ્તુ જોઈએ. તો એ 3 વસ્તુ જે છે એ અર્જુનને કેળવવાનું કહે છે. તો અર્જુને કયા કયા કારણો આપ્યા હતા આપણે વાત થઈ ગઈ છે, એટલા માટે હું ચેટબોક્સમાં પૂછતો નથી. આ 5 કારણો હતા. એટલા માટે હવે જેવો અર્જુને ગાંડીવ છોડી દીધું ને, અર્જુન કહે છે મારા પગ કાપે છે અને મને પરસેવો થાય છે, એટલે ધૃતરાષ્ટ્ર બહુ ખુશ થઈ ગયો. અરે વાહ, આ પાંડવોનો મેઇન લડવા વાળો માણસ જો આજ ના લડે તો આપણે તો જીતી ગયા સમજો. યુદ્ધ લડ્યા વગર જ જીતાઈ ગયું, એટલે ખૂબ ખુશ થઈ ગયા. એટલે અર્જુન સંજયજી જે છે કે જે અમને લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યા છે એ કહે છે તમે બહુ ખુશ ના થશો. રાઈટ. બાજુમાં એમના ગુરુ છે, આંગળી પકડી. એમને કોની આંગળી પકડી છે? કૃષ્ણની. મને એકવાર કોઈને પૂછ્યું, મેં કીધું કે બાજુમાં એમના ગુરુ છે, કોણ છે? તો એક ભાઈ પાર્ટિસિપન્ટ હતા, એ જોરથી બોલ્યા દ્રોણાચાર્ય છે. તો દ્રોણાચાર્ય તો સામેની સાઈડ હતા, બરાબર ને? આમની બાજુમાં શ્રી કૃષ્ણજી હતા. શ્રી કૃષ્ણજી એમને પ્રોત્સાહન આપીને સાચું ગાઈડન્સ, સાચી ડાયરેક્શન આપીને એને કહે છે કે ભાઈ અહીંયા આગળ તો લડવું જ જોઈએ તારે, બરાબર? ચાલો. તો અર્જુનને પોતાના ગુરુ સાથે, અર્જુનના ગુરુ કોણ હતા? દ્રોણાચાર્ય. અને એમના દાદા કોણ હતા? પિતામહ કોણ હતા? ભીષ્મ પિતામહ, બરાબર? તો ભીષ્મ પિતામહની સાથે લડવાનું કીધું. અર્જુન એવું કહે છે કે મારું જેની સાથે આટલો બધો સ્નેહનો સંબંધ છે, તમે વિચારો, જેની સાથે તમને બહુ જ પ્રેમ હોય એવી વ્યક્તિ સાથે તમને કોઈ એમ કે જાઓ આને જઈને તમે આમ બોલી આવો, તેમ બોલી આવો, અથવા એવી વ્યક્તિને જઈને તમે મુક્કો મારી આવો કે લાફો મારી આવો કે તમે સાથે યુદ્ધમાં ઉતરો. આ બેકગ્રાઉન્ડમાં બહુ જ મજાનો સરસનો મ્યુઝિક ચાલુ થયું છે. પછી કોર્સ બનાવજો. ઓહો, તમને તો મેં કોર્સ નથી બનાવ્યા, તો પછી મ્યુઝિકના ઓર્કેસ્ટ્રા નો કંટ્રોલ કેવી રીતે થાય? ચાલો, કો-હોસ્ટ અમરીશ પ્રભુ કો-હોસ્ટ બની ગયા છો તો જોઈ લેજો. ઓકે. તો અર્જુનને એમના ગુરુ પ્રત્યે બહુ માન હતું. એકચ્યુઅલી 100 કૌરવો અને 5 પાંડવો અને અશ્વત્થામા એટલે ગુરુનો પોતાનો દીકરો, એ બધાને હારે આશ્રમમાં ભણાવતા હતા, પણ છતાંય અર્જુન જે છે ને એમના ગુણોના કારણે ગુરુને ખૂબ પ્રિય હતા. અને ગુરુએ એવું જ્ઞાન અર્જુનને આપ્યું છે કે જે એમને બીજા કોઈને નથી આપ્યું. બીજા પાંડવોને, બીજા કૌરવોને, ઇવન પોતાના છોકરા એવા અશ્વત્થામાને પણ પૂરેપૂરું જ્ઞાન નથી આપ્યું. એટલે તમે સમજી લો કેટલા નજીક હશે હૃદયના. પછી અર્જુનને યાદ આવે છે હું નાનો હતો અને હું ગંદા પગ કે કાદાવાળા પગ સાથે દોડતો દોડતો જયારે મહેલમાં આવતો હતો ત્યારે મારા દાદા જે છે ભીષ્મ પિતામહ, એ તરત મને બિલકુલ એમને એવું નહીં કે મારા સફેદ કપડા ખરાબ થઈ જશે, એના હાથ ફેલાવીને એને પોતાના ખોળામાં લઈ લેતા હતા. અને અર્જુન કહે છે કે હું એમની દાઢીમાં હાથ ફેરવતો હતો. હું એ દિવસ હું કેમ ભૂલું જેના ખોળામાં હું મોટો થયો છું. અને તમે કહો છો કે એમને મારી નાખ, એ કેવી રીતે બને? રાઈટ. તમને યાદ છે ઇતિહાસમાં ક્યારે એવું બન્યું છે? એવા દાખલાઓ તમે કોઈએ ભગવદ્ ગીતા, ભાગવતમ કે બીજી બધી ચર્ચાઓ સાંભળી હોય, કોને પોતાના ગમતા લોકો સાથે, પોતાની જેને લોહીનો સંબંધ હોય એવા લોકો સાથે, કે જેને ખૂબ જ પ્રેમ હોય એવા લોકો સાથે લડવું પડ્યું હોય? એને એ ભોગ કહેવાય ને. તમને એમ લાગે ભોગ એટલે ખાલી વસ્તુઓ આપી દેવી, ના. ભોગ એટલે સંબંધનો ભોગ. ભોગ એટલે પોતાના હૃદયમાં જે લાગણીઓ છે એનો ભોગ. મોટા મોટો ભોગ લાગણીઓનો ભોગ છે. બીજો કોઈ ભોગ નથી ભાઈ. મહેનત કરવી, પૈસા આપી દેવા કે કંઈક જતું કરવું, એ ભોગ નથી. સાચો ભોગ તો તમારી લાગણીઓનો. તો અર્જુનને એવો ભોગ આપવા માટે કહેવામાં આવે છે. તો કોણે કોણે એવા ભોગ આપેલા છે? ચાલો ઝૂમ ચેટમાં નહીં, આપણે અહીંયા આગળ હેન્ડ રેસ કરીને કહેવાનું છે. તમને યાદ છે કોણે પોતાના ગમતા લોકો સાથે લડવું પડ્યું છે? ચાલો, યાદ છે? પ્રહલાદ મહારાજને કોની સાથે લડવું પડ્યું હતું? એમના પપ્પા જોડે.
જીતજી, જીત રાજપૂતજી વડોદરાથી હિરણ્યકશ્યપ. હિરણ્યકશિપુ સાથે લડવું પડ્યું હતું. ઓકે, પછી બીજું? ઋષિ પત્નીઓએ જે કૃષ્ણ માટે ભોગ બનાવીને જતા હતા એટલે ઋષિ જેને કૃષ્ણ બુક વાંચી છે, સાંભળી છે, એને ખબર હોય કે કૃષ્ણજીને બલરામજીને ગોપબાળો જયારે ભૂખ્યા થયા છે તો બ્રાહ્મણો પાસે માંગે છે. બ્રાહ્મણો કે યજ્ઞ પૂરો થાય પછી મળે. અને એમની પત્નીઓ જે છે, ઋષિ પત્નીઓ, એ બધી જ એમને ખબર છે, અરે કૃષ્ણ બલરામ માગે છે, જેનું આ આખું ત્રિભુવન જેનું છે એ મારી પાસે માગે તો હું કઈ થોડો રાહ જોઉં કે અમે કઈ યજ્ઞ પૂરો, બધું જ એમને આપી દે છે. રાઈટ. પછી એટલે એમના પતિ સાથે એમને જેને કહેવાય ને કે ક્લેશ થયો, પણ છતાંય ભગવાન માટે થઈને આપી દીધું. પછી બલિરાજાને કોની સાથે ઝઘડો કરવો પડ્યો હતો? શુક્રાચાર્ય એમના ગુરુ જોડે. કેમ? તો કે ગુરુએ ના પાડી કે ભાઈ આ વામનજી છે, સાક્ષાત વિષ્ણુ છે, ને તમારી બધી સંપત્તિ લઈ લેશે. કે હું તો પ્રહલાદ મહારાજનો દીકરો છું, પુત્રનો પુત્ર છું. રાઈટ. હવે મારાથી કઈ થોડું પાછું હટાય, અને ભગવાન આવ્યા હોય તો હું તૈયાર છું. બહુ સરસ, તમે બધાએ દાખલા આપ્યા. આપણે આગળ જશું, એમાં જોઈશું ઘણા બધા દાખલા છે. જે પિતા પુત્ર વચ્ચેના ઝઘડા, એમાં પ્રહલાદ મહારાજ અને હિરણ્યકશિપુ. પછી બ્રહ્માજીના 4 છોકરાઓ સૌથી પહેલા ઉત્પન્ન કર્યા એમને, સનક, સનાતન, સુનંદન અને સનત કુમાર. બરાબર. અને જેવા ઉત્પન્ન કર્યા ને, બ્રહ્માજી કે મેં તમને ઉત્પન્ન કર્યા છે, હવે સૃષ્ટિની રચના કરવામાં, બધા પ્રજોત્પત્તિ કરવામાં મને મદદ કરો. 4 કુમાર ભગવાનના મહાન ભક્તો તરત જ 2 હાથ જોડીને પિતાને નમસ્કાર કરે છે કે પિતાજી, અમે તમારા ઋણી છીએ, પણ તમારો આ ઓર્ડર જે છે અમે પાલન નહીં કરી શકીએ. અમને ખબર છે કે અમારે ગૃહસ્થીમાં પડવું જ નથી. આ મનુષ્ય, આ જે જીવન છે, શરીર છે, બહુ જ કિંમતી છે, અને એનું કામ જે છે એ મનુષ્ય જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે હોવું જોઈએ, એટલે અમે આ નહીં કરીએ. એ ત્યાંથી નીકળી પડે છે. હરિયાસ છે ને બહુલાસ છે. દક્ષ પ્રજાપતિના જે પુત્રો હતા, હજારોની સંખ્યામાં, અને એમના પિતાએ કીધું હતું કે તમે ગૃહસ્થી ચાલુ કરીને તમે પ્રજોત્પત્તિ કરો. તો એ પહેલા એ તપ કરવા જાય. પહેલા તો નિયમ હતો એવો. ભાગવતમમાં બહુ સરસ ઘટનાઓ આવે છે, અને આ બધી ઘટનાઓનું ડિટેલમાં વર્ણન, અને 18,000 શ્લોકોમાં, ભગવદ્ ગીતા 700 શ્લોકોમાં છે. ભાગવતમાં ડિટેલમાં બધી જ ઘટનાઓ આવે છે. આપણી આખી આંખો ખોલી નાખે એવી. એવા 18 ગ્રંથ છે પ્રભુપાદે લખેલા છે. 750, 800, 900 પેજીસનો એક એવા 15,000 પેજીસમાં. આપણે રોજે ઇસ્કોનમાં, દરેક ઇસ્કોનમાં રોજે સવારે ભાગવતમ ક્લાસીસ હોય છે. આપણે પણ ઓનલાઈન ઝૂમ પર ક્લાસીસ ચાલે છે. તો ભાગવતમમાં જરૂર જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો આ બધા હજારો પુત્રો દક્ષ પ્રજાપતિના એ જે છે એ જયારે ઉપાસના કરવા જાય છે, નારદજી મળે છે, અરે જન્મ વેઠવાય, જન્મ કેટલો કિંમતી છે ભગવાનના માટે. પિતાની સાથે ઝઘડો થયો પણ નીકળી ગયા. ઓકે, બીજો ઝઘડો, કોનો ઝઘડો છે બીજો? અહીંયા આગળ આવે છે. મોટા ભાઈ ને નાના ભાઈ વચ્ચે. રાવણ ને વિભીષણ કેમ ભૂલાય? હે ને, પોતાના મોટા ભાઈ સાથે ઝઘડો કરવો પડ્યો, અને મોટા ભાઈએ તો કીધું તું તો દેશદ્રોહી છે. આવા કડવા વચન સાંભળીને પણ, અને સામે ગયા તો બીજા બધાએ કીધું કે આ રાવણનો ભાઈ છે, એની પર વિશ્વાસ ના મુકાય. પણ ભગવાને સ્વીકાર કર્યો છે, ના, મારા શરણે જે આવ્યો. એટલે ભગવાન માટે ભાઈ સાથે લડવું પડ્યું હતું. હા, શુક્રાચાર્ય બલિ મહારાજની વાત થઈ ગઈ છે. આપણે યાજ્ઞિક બ્રાહ્મણની પત્નીઓની વાત થઈ ગઈ છે. અને હા, ભરત મહારાજને એમના કુટુંબ વાળા બધા, આપણે આગળ આ ઘટના જોઈશું, બધા એમને રોકતા હતા, પણ એ કે ના, મારે તો 50 વર્ષ થયા, મારે વાનપ્રસ્થ લઈ અને મારા જીવનને સફળ કરવું છે. રઘુનાથ દાસ ગોસ્વામી ભારતના એક સૌથી મોટા જમીનદારના પુત્ર હતા, પણ ભગવાન માટે એમને છોડ્યું. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પણ એમને પણ એમનું કુટુંબ છોડ્યું. લક્ષ્મણજીની ઘટનામાં લક્ષ્મણજીએ શું ભોગ આપ્યો હતો? કયા સંબંધનો ભોગ આપ્યો હતો? પતિ તરીકેનો. હા, શ્રી રામજી જયારે વનવાસમાં ગયા ત્યારે એકલા જ ગયા હતા. ઉર્મિલાજી એમના પત્નીને ઘરે મૂકીને ગયા હતા. ભરતજીએ પણ અયોધ્યામાં નિવાસ નથી કર્યો. એમની માએ કૈકેયીજીએ એમને કીધું કે તમે રાજા બનો. ના, કે હવે તો રામજી ના આવે ત્યાં સુધી એમની પાદુકા જે છે હું સિંહાસન પર મૂકીને હું નીચે બેસીશ. અને શ્રીલા પ્રભુપાદ, આપણે કાલે એમના વિશે જાણ્યું હતું. શ્રીલા પ્રભુપાદ જે હતા એ બધું જ છોડીને 70 વર્ષની વયે રસ્તામાં 2 વાર હાર્ટ એટેક આવ્યા એમને.
બરાબર, અને હાર્ટ એટેક આવ્યા છતાંય અમેરિકા ગયા ગુરુના આદેશનું પાલન કરવા માટે, બધું જ છોડીને. નહીં તો અહીંયા આગળ સરસ મજાનો મઠ સ્થાપીને શ્રી શ્રી રાધા દામોદર મંદિરમાં વૃંદાવનમાં ધ્યાનથી ભગવાનનું નામ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કર્યા હોત, એમને તો કોઈ ચિંતા જ હતી નહીં, એમનું જીવન સફળ જ હતું. ના, મારા ગુરુએ કીધું છે, બરાબર, બલિદાન આપ્યું છે. ઓકે, ચાલો, આટલા બધા જોયા એટલે જીવનમાં આ કઈ નવું છે નહીં, લાગણીઓનું બલિદાન આપવું પડે છે. બીજા અધ્યાયની ઝાંખી પહેલા 10 શ્લોકમાં અર્જુનની અનિર્ણાયકતા જે છે એ દેખાય છે. પછી 11 થી 30માં શરીર અને આત્મા વચ્ચેનો ભેદ જે છે એ સમજાવવામાં આવે છે. પછીના 7 શ્લોકોમાં કે આપણે આપણી ફરજ કેવી રીતે બજાવવી જોઈએ એ કહે છે. પછી 16 શ્લોકોમાં 16 શ્લોકોમાં નિષ્કામ કર્મ કેવી રીતે કરવું. બહુ જ આપણે તો કંઈ પણ કર્મનો ટાર્ગેટ હોય તો કરીએ. ભગવાન એવું કે છે ટાર્ગેટ વગર કેવી રીતે કામ કરવું, અર્જુનને સમજાવે છે. અને પછી છેલ્લા શ્લોકોમાં 72 સુધીના શ્લોકોમાં ભગવાન જે છે એ સ્થિત પ્રજ્ઞ એટલે કે એવો વ્યક્તિ કેવી રીતે વર્ણન કરે એ બતાવે છે. કે વિથ ધેટ વી આર સ્ટાર્ટિંગ ધ ચેપ્ટર. સુગ્રીવ અને વાલી જીતજીબ કહે છે, વાલી સુગ્રીવ શરદ વ્યાસજી, ઓકે, હંસાબેનજી, હેમા ઉપાધ્યાયજી, ધ્રુવને, ઓકે, સરસ. ચાલો, આ જે શ્લોક છે ને, આ શ્લોક એમ કહી શકાય કે ભગવદ્ ગીતાને સમજવા માટેનું હાર્દ છે. ભગવદ્ ગીતાને એક શબ્દમાં કેવી હોય તો આ શ્લોકના ભાવાર્થથી કહી શકાય. કાર્પણ્ય દોષો ઉપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યત શ્રેયસ્યાન્નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. અદ્ભુત શ્લોક છે. એમ કહેવાય ને કે ભગવદ્ ગીતામાં આપણે ઘણીવાર શ્લોકો પાકા કરવાની ઈચ્છા હોય ને તો જે શ્લોકથી શરૂઆત કરવી જોઈએ ને આ શ્લોક છે. કાર્પણ્ય દોષો. કાર્પણ્ય એટલે નબળાઈ. મને નબળાઈ લાગે છે. જો આખી પૃથ્વીમાં જે સૌથી મોટો ધનુર્ધર છે, આટલો મોટો શક્તિશાળી વ્યક્તિ, મહારથી, એ એવું કહે છે કે મને નબળાઈનો દોષ લાગે છે. પૃચ્છામી, મારા સ્વભાવમાં નબળાઈ લાગે છે. પૃચ્છામી એટલે પૂછું છું. કોને પૂછે છે? ત્વામ. ત્વામ એટલે કે તમને પૂછું છું. કેમ હું પૂછું છું? ધર્મ સમ્મૂઢ ચેતાહા. મારી જે ચેતના છે, મારી વિચારવાની જે શક્તિ છે, મારું જે મન છે, મારું જે બ્રેઇન છે, એમાં શું થયું છે? સમ્મૂઢ, મૂળતા આવી ગઈ છે. શું મારો ધર્મ ને શું મારો અધર્મ એ ખબર નથી પડતી. યત શ્રેય સ્યાન્નિશ્ચિતમ બ્રૂહિ તન્મે. શ્રેય, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. ભગવદ્ ગીતામાં પણ વારંવાર આવશે, ભાગવતમમાં પણ અનેક વાર આવે છે. તમે કોઈ પણ શાસ્ત્ર પકડો, આ શબ્દ તો આવે જ, કારણ કે આ શબ્દ બહુ જ મહત્વનો છે. શ્રેય, શ્રેય અને પ્રેય બે એકબીજાના વિરોધી તત્વો છે. શ્રેય એટલે કે તમારું અલ્ટિમેટ બેનિફિટ, તમારો ચોક્કસ ફાયદો, લાંબા ગાળાનો ફાયદો. એવું નહીં કે અત્યારે તમને સમજો કે નાનું બાળક હોય એને ગમે ત્યારે ચેપ લાગી જતો હોય, તમે એને આઈસ્ક્રીમ ખવડાવી દો ને એને ઉધરસ થઈ જાય, તાવ આવી જાય, માદો પડી જાય. અત્યારે એને આઈસ્ક્રીમ સારો લાગે, પણ એ 3 કલાક 4 કલાક 8 કલાક પછી એને તાવ આવવાનો, તો એને પાછળથી તો ખરાબ થયું ને એનું. ના, શ્રેય અને પ્રેયમાં ડિફરન્સ છે. પ્રેય, દાખલા તરીકે આવતીકાલે બોર્ડની એક્ઝામ હોય અથવા ફાઇનલ એક્ઝામ હોય કોલેજની, અને T20 વર્લ્ડ કપની ફાઇનલ હોય તો ઘણા બધા છોકરાઓ જે છે એ મેચ જોવા બેસી જાય. અને બીજા ઘણા બધા હોય કે જે ભણવામાં લાગેલા રહે, અને રિઝલ્ટ આવે તો જેનો ફાયદો થવાનો છે તો સ્વાભાવિક છે. એટલે એને શ્રેય કહેવાય. શ્રેય એટલે ચોક્કસ ફાયદો, લાંબા ગાળાનો ફાયદો. એટલે અર્જુન એવું કહે છે, તમે મારું જે અલ્ટિમેટ બેનિફિટ હોય ને એ તમને ખબર છે. શ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે. તમને ખબર છે કે મારો ચોક્કસ ફાયદો શેમાં છે. અને કેવી રીતે કહે છે? શિષ્યસ્તે અહમ સાધિ મામ ત્વામ પ્રપન્ન. અર્જુન કહે છે હવે હું તમારો મિત્ર નથી રહ્યો, હવે ભૂલી જાજો કે હું તમારો પેલો ગોઠિયો છું કે બાલનો મિત્ર છું. ના, હવે હું મારી પોઝિશન ચેન્જ કરું છું. હવે હું કાંઈ ભાઈબંધ છું નહીં, મને તમારો ગોઠિયો ગણતા નહીં. શિષ્યસ્તે હમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. શિષ્ય થયા છે, ગુરુ બનાવ્યા છે શ્રી કૃષ્ણને. બહુ જ આખું ચેન્જ ઓફ રોલ છે.
ચેન્જ ઓફ રોલ છે. તમને લાગે ઘણીવાર જીવનમાં તમે આવું અનુભવ્યું હશે, હા, કે અચાનક કોઈ વ્યક્તિ હંમેશા જે સ્વભાવમાં હોય એનાથી અલગ સ્વભાવમાં આવી જાય. અર્જુન જે છે બેસી જાય છે, બે હાથ જોડે છે અને પોતાની શરણાગતિ, પ્રપન્નમ, આ શબ્દ પણ વારે ઘડી આવશે. પ્રપન્નમ, પ્રપન્નમ એટલે શરણે જવું, સરેન્ડર થવું. અર્જુન જે કહે છે કે હું તમારે સરેન્ડર થઈ જાઉં છું, ત્વામ, તમારા, ત્વામ પ્રપન્નમ, તમારા શરણે જઉં છું. મામ એટલે કે હું પોતે. એટલે આ એક બહુ જ મોટી વાત છે જીવનમાં. જો ભગવદ્ ગીતાને એક શબ્દમાં કહેવી હોય ને તો એને કહેવાય ભગવત શરણાગતિ. 700 શ્લોકોનો નિચોડ કાઢો ને તો એક જ શબ્દ આવે, ભગવત શરણાગતિ. ભગવદ્ ગીતા થોડીક પણ સમજવી હોય, જેટલી પણ સમજવી હોય, એને સમજવા માટેનો આ એક એલિજિબિલિટી ક્રાઇટેરિયા, બેઝિક ક્વોલિફિકેશન આ છે. જેટલી શરણાગતિમાં હું આગળ વધું, જેટલી મારી શરણાગતિ વધે, એટલો મને ભગવદ્ ગીતાનો પ્રકાશ વધારે સાંપડે. જ્યાં સુધી મને એમ હોય કે હું કંઈક છું, અરે હું જોઈ લઈશ, મારું તો બહુ નોલેજ છે, અરે આ ભૂજાઓમાં બહુ શક્તિ છે, રાઈટ, હું કરી લઈશ, ઇટ્સ ઓલ રાઈટ, બરાબર. જેને કહેવાય કે આત્મબળ હોવું જોઈએ, કે સેલ્ફ કોન્ફિડન્સ હોવો જોઈએ, ધેટ્સ ઓલ રાઈટ એઝ ફાર એઝ તમારા ભૌતિક જગતના કાર્યોને સંભવે છે. આધ્યાત્મિક જગત જે છે અથવા તો સ્પિરિચ્યુઅલ એન્ડોવર જેને કહેવાય, એમાં આગળ વધવા માટેની બેઝિક લાયકાત છે કે સૌથી પહેલા મને ભગવાનની શરણાગતિ કેટલી સરળતાથી, કેટલી ઝડપથી અને કેટલી અસરકારકતાથી હું લઈ શકું છું. ઘણા દાખલા છે, ચાલો કયા દાખલા છે આપણે જોઈએ. અર્જુનજીએ તો શરણાગતિ લીધી છે, બહુ સરસ ચિત્ર છે. ઇસ્કોનના ભક્તો જોડે પ્રભુપાદે ખાસ ચિત્રો બનાવડાયા, એટલે ચિત્રોમાં તમે જુઓ ને તો ભક્તોનો ભાવ આવે. અહીંયા જુઓ, અર્જુનનો ભાવ જુઓ તમે, હે, કેટલું જાણે આમ હમ્બલ સબમિશન. એવા બીજા ઘણા દાખલા છે, ચાલો લેટ અસ સી. બેના મોહ પરના ભાવ જુઓ. ભગવાને તુરંત જ ગુરુપદ ગ્રહણ કર્યું છે. અત્યાર સુધી ભગવાન મિત્ર પદે હતા, પણ જેવો કોઈ પણ જીવ ભગવાન શરણે જાય છે ને, ભગવાન તુરંત જ એને ઉગારવા માટેની તૈયારી કરી લે છે. જેવું અર્જુને કીધું હું તમારા શરણે આવ્યો છું, ભગવાન તુરંત જ તૈયાર થઈ ગયા છે. ચાલો, શરણાગતિના બીજા દાખલાઓ છે આ. ગજેન્દ્ર, બરાબર ને. અને એમાં તમે જુઓ તો આ જે હાથી છે, એ હાથીને એક વખત પાણી પીવા માટે નદીમાં જાય છે અને એક મગર એનો પગ પકડી લે છે. હવે હાથી જે છે એનું બળ લગાવીને મગરને બહાર ખેંચવાનો પ્રયત્ન કરે છે અને બહાર આવે જમીન પર તો હાથી પાવરફુલ થઈ જાય, અને જેટલું નદીમાં પાણીમાં અંદર જાય એમ મગર પાવરફુલ થઈ જાય. બંને વચ્ચે બહુ લાંબી ખેંચતાણ ચાલે છે. અને પછી જયારે હાથીને એવું લાગે છે કે હવે કોઈ રસ્તો નથી, ત્યારે બાજુમાં એક સરસ મજાનું કમળનું ફૂલ હોય છે. હાથી જે છે પોતાની સૂંઢથી એ ફૂલ તોડે છે અને ભગવાનની પ્રાર્થના કરે છે, અને ભગવાને તુરંત જ એ શરણાગતિ સ્વીકારે છે અને ત્યાં પધારે છે, મગરનો વધ કરે છે, હાથીને મુક્તિ આપે છે. ગજેન્દ્ર વિમોક્ષ લીલા કહેવાય છે આને. બીજો દાખલો બાજુમાં, 4 મુખવાળા કોણ છે? બ્રહ્માજી. બ્રહ્માજી. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણમ. કયું સ્તોત્ર બોલે છે બ્રહ્માજી? હરે કૃષ્ણ. અને કહેવાય છે બ્રહ્મ સંહિતા. બરાબર. ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. તમે ઈશ્વરના મંદિરમાં સવારે જાઓ ને તો સવારે 7:15 થી 7:30 વાગે શ્રૃંગાર દર્શન હોય, અને શ્રૃંગાર દર્શનમાં આ બ્રહ્મ સંહિતાને એનું જે મ્યુઝિક છે, એનું જે બોલ છે એને વગાડવામાં આવે છે. મ્યુઝિક તમે જુઓ, અદ્ભુત જે પ્રાર્થના છે. બ્રહ્માજીએ કૃષ્ણજી આવ્યા ને ત્યારે એમની પરીક્ષા લેવા માટે બધા એમના વાછડા અને ગોપબાળો છે ને બધા અદ્રશ્ય કરી દીધા. તો કૃષ્ણજીએ પોતાને એટલા બધા સ્વરૂપોમાં ફેલાય કે જેટલા વાછડા હતા ને જેટલા ગોપબાળો હતા. અને બ્રહ્માજીની એક ક્ષણ એટલે આપણું 1 વર્ષ. બ્રહ્માજી એક ક્ષણમાં પાછા આયા. પૃથ્વી પર 1 વર્ષ થઈ ગયું હતું. ત્યાં સુધી કોઈ ઓળખી જ ના શક્યું કે આ ગાયો
કેમ આટલી બધી પ્રેમાળ લાગે છે? જે ગોપીઓ જે છે પોતાના બાળકોને એટલું બધું હેત કરે, કારણ કે કૃષ્ણજી પોતે ગાય બન્યા હતા, પોતે ગોપ બાળ બન્યા હતા, પોતે વાછરડા બન્યા હતા. એટલે જ્યારે બ્રહ્માજી આવે છે ત્યારે એમને ખબર પડે છે, હે ભગવાન, મેં કોનો અપરાધ કરી દીધો? આ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. ત્યારે એ પ્રાર્થના કરે છે, ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર ભૂપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. બહુ સરસ પ્રાર્થના છે, તમે વાંચો તો આહા. ચિંતામણી, એ તમારા ધામમાં કેવા જે પથ્થર જે છે એ બધા ચિંતામણી છે. તમે જે ચિંતન કરો એ આપે એવા. કલ્પવૃક્ષ એવા ઝાડ છે કે એની નીચે બેસીને તમારી જે કલ્પના કરો એ બધી સાચી થાય, એવું તમારું ધામ છે. સહસ્ત્ર શત સહસ્ત્ર લાખો લક્ષ્મીઓ તમારી સેવામાં છે. એની પછી બીજી કોને શરણાગતિ લીધી છે? નાનો એક બાળક છે, બહુ સરસ, અને નરસિંહ દેવજી બાજુમાં ઉભા છે. કોણ છે? ભક્ત પ્રહલાદ. ભક્ત પ્રહલાદ. પ્રહલાદ મહારાજ કી જય, નરસિંહ દેવ કી જય. શરણાગતિ લીધી છે એમને. જયારે નરસિંહ દેવ આવ્યા ને, હિરણ્યકશિપુને માર્યા ને, બધા દેવી દેવતાઓ બધા એટલા બધા ડરી ગયેલા, દૂરથી જ કોઈ એમની પાસે જવાની હિંમત ના કરે. પણ પ્રહલાદ મહારાજ જે છે એમની સ્તુતિ કરતા કરતા માત્ર આવડા નાના બાળક એમની પાસે જાય છે અને ભગવાન એમને તરત પોતાના ખોળામાં બેસાડે છે. ઓકે, જય શ્રી રામ. હનુમાનજી બધા જાણે ને, મોટામાં મોટા દાસ, મોટામાં મોટા ભક્ત ભગવાનના. તો આ બધા દાખલાથી ખબર પડે, જેમ જેમ શરણાગતિ વધે એમ એમ ભગવાનનું જ્ઞાન વધારે આવે. બરાબર, ત્યાં હું પણ નહીં રાખવાનું, ત્યાં આગળ ભગવાન ભગવાન છે. ઓકે, ભગવદ્ ગીતા આખી જયારે ચાલે છે તો એમાં કૃષ્ણજી જે છે એ આપણને સારા શિક્ષક કેવી રીતે બનવું એ શીખડાવે છે. કેવી રીતે શીખડાવે છે? કોણ કહેશે? ચાલો, બીજા બધા ભાઈઓ અને બહેનો પોતાનો વિડીયો બંધ રાખો. હરે કૃષ્ણ. કેમ ભાવેશ દેસાઈજી એવું કહો છો? કઈ વિડીયોથી પ્રોબ્લેમ નથી થતો? ઓકે, ઓન રાખી શકો છો. ઓકે, યશોમતી શેઠજી, હીના ઉપાધ્યાયજી, જીત રાજપૂતજી. ઓકે, ચાલો. શિષ્યને સારી રીતે સાંભળે છે. સારી રીતે સાંભળે છે, આ બહુ જ મોટો પોઈન્ટ છે. આપણે તો ઘણી વાર સાંભળવા જ તૈયાર ના હોઈએ. અને યુદ્ધમાં તમે જુઓ, આખું યુદ્ધ જેના ઉપર લડાયું એવા અર્જુનજી. બરાબર, અર્જુનજી. વિડીયો જેને ઓન રાખવો હોય ખાસ રાખવો. મને તો વિડીયો ઓન રાખીને ગમે છે, કારણ કે એટલીસ્ટ મને એવું લાગે કે હું કોઈની સાથે વાતો કરી રહ્યો છું, રાઈટ? નહીં તો દિવાલ સાથે વાત કરતા હોય એવું ના લાગે. ઓકે, સો યુ કેન કીપ ધ વિડીયો ઓન, નો પ્રોબ્લેમ. નથી આપતા, હસતા હસતા આપણને કહે છે. હા, એટલે અર્જુન જે હતા એના ઉપર આખી પાંડવોની 7 અક્ષોની સેના લડવા આવેલી હતી. જે મેઇન માણસ લડવાની ના પાડે, અને એ પણ યુદ્ધનું મેદાન બધા તૈયાર થઈ ગયા, સવારના ભેગા થઈ ગયા, શંખ ફૂંકાઈ ગયા, અને ત્યારે ના પાડે તો આપણને બધાને એવું થાય, હે ગાંડો થઈ ગયો છે, કઈ ખબર નથી પડતી. પણ કૃષ્ણજી એવું નથી કહેતા. કૃષ્ણજી મલકાય છે, સ્મિત આપે છે. એટલે એમનો સેલ્ફ કોન્ફિડન્સ, એમનો આત્મવિશ્વાસ એકદમ પૂર્ણ છે. એમને ખબર છે હમણાં જ હું આને સમજાવી દઈશ, કાંઈ વાંધો નહીં. ગમે તેટલું તકલીફ પડે છતાંય જે માણસના મોં ઉપર સ્મિત હોય, હાસ્ય હોય, તો સમજી જાવ કે માણસ એકદમ, એને કહેવાય આત્મવિશ્વાસથી સરભર છે, અને એને બધી જ પરિસ્થિતિઓના ઉકેલની ખબર છે. બરાબર. બીજો પોઈન્ટ શું કીધો માતાજી? ઓકે, ચાલો આપણે જોઈએ. તમુવાચ ઋષિકેશ પ્રસન્નીવ ભારત સેનયોરુભયોર મધ્યે વિષિદંતમ ઇદમ વચ. હસતા હસતા બંને સેનાઓની વચ્ચે જે શોકગ્રસ્ત થયેલા અર્જુનજી છે એમને આ શબ્દો કીધા. એટલે ક્યારેય ઠપકો આપતા નહીં. આ બહુ મોટો પોઈન્ટ છે. કૃષ્ણજીએ અર્જુનને એમ નથી કીધું કેમ આટલી ખબર નથી પડતી, આમ થોડું ચાલે, લડવા આવ્યો છે હવે તો લડવું પડશે, એવું નથી કીધું. હસતા હસતા કીધું છે. ચાલો, શું બીજો ગુણ? હા, આ બહુ મોટી વાત છે. હવે ભગવાન બોલવાનું શરૂ કરે છે ગીતામાં. આ બહુ જ મહત્વનો શ્લોક છે, અને શરૂઆત એવું થાય છે, કૃષ્ણ ઉવાચ. મને તો આવું વંચાય છે. આમ જ છે ને ભાઈ? શું લખ્યું છે? શ્રી ભગવાન ઉવાચ. એવું લખ્યું છે? ઓ, શ્રી ભગવાન ઉવાચ. વ્યાસદેવજી કેમ જ્યારે પણ કૃષ્ણ બોલે છે ભગવદ્ ગીતામાં તો એવું કેમ નથી લખતા કૃષ્ણ ઉવાચ, ગોપાલ ઉવાચ, માધવ ઉવાચ, એવું દ્વારકાધીશ ઉવાચ કેમ નથી લખતા? શ્રી ભગવાન ઉવાચ. શું કામ એવું લખે છે?
કારણ કે આપણે બધાને વારે વારે યાદ કરાવવા માટે કે ભગવાન છે અને એમનું નામ શ્રી કૃષ્ણ છે. શ્રી કૃષ્ણ જ ભગવાન છે એ બતાવવા માટે. બરાબર ને? આખી ભગવદ્ ગીતામાં જ્યાં જ્યાં પણ શ્રી કૃષ્ણજી બોલ્યા છે ત્યાં ત્યાં વેદ વ્યાસજી લખે છે શ્રી ભગવાન ઉવાચ. ભગવાન શું છે તો એ આપણે હમણાં જોઈશું આગળની સ્લાઇડમાં. તો અર્જુનને એવું નથી કહેતા ભાઈ તું મૂર્ખા જેવી વાતો ના કર, હે તું ડરપોક કાયર જેવી વાતો ના કર. એ શું કે છે? અશોચ્યાનન્વ શોચસ્ત્વમ, જેનો શોક કરવા જેવો નથી એનો તું શોક કરે છે. પ્રજ્ઞાવાદાંશ્ચ ભાષસે, બહુ બુદ્ધિશાળી હોય એવું બોલે છે. ગતાસુ ન ગતાસુંશ્ચ, જે છે ને જે જતા રહ્યા છે. નાનુશોચિંતિ પંડિતા, એટલે જે છે ને જે જતા રહ્યા છે એનું જે પંડિતો હોય છે, જે બુદ્ધિશાળી લોકો હોય છે એ એનો શોક કરતા નથી. બરાબર? એટલે બહુ મહત્વનો પોઈન્ટ છે કે અર્જુનજીને કૃષ્ણજી તોડી નથી નાખતા. અરે આટલી ખબર નથી પડતી એવું નથી કહેતા. એને વ્યવસ્થિત એને કહેવાય ને બ્રેક નથી કરતા, એમને બેન્ડ કરે છે. બરાબર? બહુ જ મોટી વાત છે. અરે વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ. તો ભગવાન કૃષ્ણ આ બધા ગુણો દ્વારા આપણને જ્ઞાન આપે છે કે આપણે કેવી રીતે વર્ણન કરવું જોઈએ. આખો પહેલો અધ્યાય પતી ગયો, બિલકુલ પિન ડ્રોપ સાયલન્સ. કૃષ્ણજીની ટાઈટલી જાણે અહીંયા આગળ પેલી ચેન બંધ કરી દીધી હોય ને એમ, કશું બોલ્યા નહીં. ગીતાનું જ્ઞાન ક્યારે આપ્યું? જયારે અર્જુને એવું કીધું કે ચલો ચલો મિત્ર આપણે બધા સરસ મજાની ગોષ્ઠીઓ કરીએ એવું કીધું ત્યારે આપ્યું? ક્યારે આપ્યું? અર્જુનજી શું કરવા તૈયાર થયા ત્યારે? અર્જુનજીની શરણમાં ગયા ત્યારે. શરણમાં ગયા ત્યારે. હા, વિદ્યાર્થી જયારે સાંભળવા તૈયાર થાય ને ત્યારે બોલે શિક્ષક. બરાબર? ત્યાં સુધી ન બોલે. ત્રીજી વાત, અર્જુન પર ગુસ્સો નથી કર્યો, હંમેશા સ્મિત છે એમના ચહેરાઓ. પછી એમને તોડ્યા નથી, એમને વાળ્યા છે. જેના બેકગ્રાઉન્ડમાં કંઈક ચાલે છે એ મ્યુટ કરે. પછી તરત જ બધા પ્રશ્નોના જવાબ આપ્યા. એવું નહીં કે થોડું થોડું રહીને આપ્યા. અને હંમેશા અર્જુનને એન્કરેજ કરે છે, પ્રોત્સાહિત કરે છે અને એમને ચોઇસ પણ આપે છે. છેલ્લે અર્જુનને આખી ભગવદ્ ગીતા કહી દે ને પછી 18મા અધ્યાયમાં કહે છે કે તારે જે કરવું હોય કર, મેં તો તને આ મારું જ્ઞાન કહી દીધું. બરાબર? યથેચ્છસી તથા કુરુ, એવું કહે છે. તારી જે ઈચ્છા હોય કર. એટલે ચોઇસ આપે છે. એવું નહીં કે હું તને કહું છું એટલે આ જ સાચું છે, આમ જ કરવાનું, ચલ કરવા માંડ. ના, એવું નહીં. જો મેં તને કીધું આ રસ્તો બરાબર છે પણ તારી મરજી, તારે આમ જવું છે કે આમ જવું છે. બરાબર? બહુ સરસ. તો ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણજી બોલે ત્યારે શ્રી ભગવાન વાંચે એવું કે છે. કેમ એવું કે છે તો એ આપણે સમજવાનું છે. કોઈને કઈ એના વિશે કેમ શ્રી ભગવાન વાંચે કહે છે એ કોઈને ખ્યાલ હોય તો તરત જ અનમ્યુટ કરીને કહી શકે છે. કેમ બીજું કશું નથી લખતા ત્યાં આગળ શ્રી ભગવાન વાંચે લખે છે? વ્યાસજી. 1 2 3 4 પુરુષોત્તમ ઈશ્વરનો અવતાર જ હતા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પોતે છે. બરાબર છે. શરદ વ્યાસજી, ધન્યવાદ. તો તમે અહીંયા જોઈ શકો છો કે એક પર્વત હોય, પર્વતને જયારે દૂરથી જોવા મળે તો પર્વતમાં શું દેખાય છે કે ભાઈ મોટો પર્વત છે, વાદળો છે એવું દેખાય છે. વધારે નજીક જઈએ પર્વતની તો ખબર પડે કે પર્વત ઉપર તો ઝાડ પણ છે. હા, બહુ સરસ ઝાડ છે. હજી વધારે નજીક જાય કોઈ તો એને ખબર પડે ઝાડ પર પક્ષી પણ છે. હા, બહુ સરસ. ઝાડ પર પક્ષી પણ છે. એટલે તમે જોઈ શકો છો કે એક જ વસ્તુને અલગ અલગ અંતરથી જોવાથી 3 અલગ અલગ ડિટેલ, ઝીણવટભરી બાબતો નજરમાં આવે છે કે નથી આવતી? બરાબર ને? એવી રીતે ભગવાનને જે દૂરથી જાણે છે એને લાગે છે કે ભગવાન એક પ્રકાશ છે, જ્યોતિ છે. એ જ્યોતિ બ્રહ્મ જ્યોતિ કહેવાય છે. બધું જ શેમાંથી આવે છે તો કે નિર્ગુણ નિરાકાર બ્રહ્મમાંથી આવે છે. બ્રહ્મ જ્યોતિ. હજી વધારે આગળ વધે તો કોઈ એમ કે બ્રહ્મ જ્યોતિ નહીં, ભગવાન તો મારા હૃદયમાં વસેલા છે, ચતુર્ભુજ સ્વરૂપે, શંખ ચક્ર ગદા પદ્મ રૂપે. તો એને શું કહેવાય છે? એને પરમાત્મા કહેવાય છે. આ વ્યાખ્યા છે ને ભાગવતમમાં આવે છે.
બ્રહ્મેથી પરમાત્મેથી ભગવાનીતિ શબ્દતે. શું કામ શ્રી કૃષ્ણજીને હંમેશા શ્રી ભગવાન વાચક કીધા છે? એનું અહીંયા આગળ ડેફિનેશનની અહીંયા તમને વ્યાખ્યાને વધારે ઝીણવટથી સમજાવવાનો પ્રયત્ન છે. હજી એક ડગલું આગળ વધે કોઈ કે મારે બ્રહ્મની જ્યોતિ નહીં, મારે પરમાત્માનો હૃદયમાં વસેલા નહીં, મને તો જાણવું છે ભગવાનનું એક ધામ છે, ભગવાનનું સરસ મજાનું ધામ છે, ત્યાં આગળ ભગવાન એમના જે ભક્તો છે એની સાથે રોજ સરસ મજાની લીલાઓ કરે છે. તો એ જે સ્વરૂપ છે એને શું કહેવાય છે? ભગવાન. શ્યામ સુંદર ત્રિભુજ મુરલીધર સ્વરૂપ. 3 સ્ટેજ છે. પહેલું સ્ટેજ જે છે એને બ્રહ્મ સ્ટેજ કહે છે. બ્રહ્મ સ્ટેજમાં માત્ર ભગવાનનું સત સ્વરૂપની જાણકારી થાય છે. સત એટલે શું? એટર્નિટી. એટર્નિટી એટલે શાશ્વતતા, કે જે હંમેશા માટે રહે, ક્યારેય એનો નાશ ના થાય, એને સત કહેવાય. એને ઇંગ્લિશમાં એટર્નલ કે, અને ગુજરાતીમાં પણ આપણે એને કહીએ શાશ્વત. શાશ્વત એટલે હંમેશા માટે. બીજું સ્વરૂપ જે છે એને પરમાત્મા સ્વરૂપ કહે છે. પરમાત્મા સ્વરૂપમાં શાશ્વતતા તો હોય જ છે, એના ઉપરાંત સત પછી ચિત્ત પણ એડ થાય છે. ચિત્ત એટલે શું? જ્ઞાન. શેનું જ્ઞાન? રોકેટ સાયન્સ? ના. ગાડી ચલાવવાનું જ્ઞાન? ના. શેનું જ્ઞાન છે? ભૂત, ભવિષ્ય, વર્તમાન અને દરેક વસ્તુ કેમ ચાલી રહી છે, શું કામ થાય છે, શું થાય છે, કેમ થાય છે, ક્યારે થાય છે, કેવી રીતે થાય છે, બધું જ ખબર પડે, એને ચિત્ત કહેવાય. તો સત અને ચિત્ત એ બંને વસ્તુ જે છે એ પરમાત્મા સ્વરૂપમાં છે. પણ આનંદ જે છે, સત, ચિત્ત અને આનંદ, એ 3 વસ્તુ જેનામાં છે એ છે ભગવાન. એ જે સ્વરૂપ છે એને ત્રીજું સ્ટેજ પૂર્ણ પરિસ્થિતિ જે છે એને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણજી કહેવાય છે. તો સત, ચિત્ત અને આનંદ, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. એટલા માટે શ્રી કૃષ્ણજી જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, સચ્ચિત આનંદ સ્વરૂપ છે. એટલા માટે જ્યારે પણ બોલે છે ત્યારે વ્યાસજી બોલે છે શ્રી ભગવાન ઉવાચ. બહુ જ મસ્ત બેઝિક પોઈન્ટ છે. મને આશા છે કે તમને બધાને ખબર પડી હશે. હવે અર્જુનના પ્રશ્નનો ભગવાન જવાબ આપે છે. અર્જુન કહે છે કે આ બધાને મારવામાં મને કરુણા થાય છે. ભગવાન કહે છે તને ખબર છે હું કોણ છું, તું કોણ છે, આ બધા જે લડવા આવ્યા કોણ છે? દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. જેવી રીતે શરીરની અંદર દેહિનોસ્મિન યથા દેહે, દેહની અંદર એક દેહી રહેલો છે. દેહી એટલે કે આત્મા. જેવી રીતે શરીરમાં બાળપણમાંથી કુમાર અવસ્થા આવે, રાઈટ, તરુણ અવસ્થા, તરુણ અવસ્થામાંથી યૌવન અવસ્થા આવે, અને યૌવન અવસ્થામાંથી વૃદ્ધાવસ્થા આવે. આ પરિવર્તન થાય છે કે નહીં? વ્યક્તિ એનો એ જ રહે. તમને યાદ નથી કે તમે બાળપણમાં કઈ સ્કૂલમાં ગયા હતા, તમારા મિત્રો કોણ હતા, યાદ છે કે નહીં? કોઈક વખત સ્કૂલમાં બહુ જ સરસ મજાનું ખાવાનું મળ્યું હોય તો યાદ આવે છે કે નહીં? પછી તમે યુવાન હો તો તમે ક્યાં આગળ ધંધો કે વ્યવસાય કે નોકરી કરતા હો, યાદ હોય કે નહીં? ક્યાં આગળ કઈ ડીલ કરી હતી, ક્યાં આગળ કેવી રીતે સફળતા મળી હતી, યાદ હોય કે નહીં? અને વૃદ્ધાવસ્થામાં યાદ આવે કે આ ઓપરેશન કરાવ્યું, પેલું ઓપરેશન કરાવ્યું, વોટ એવર, રાઈટ? તો આપણને બધું યાદ રહે છે. ધેટ મીન્સ કે અંદર કોઈ એવું છે કાંઈક કે જે કોમન છે. શરીર તો બદલાતું રહે છે. 3 ફૂટના હતા ત્યારે પણ, 5 ફૂટના થયા ત્યારે પણ, વળીને ચાલીએ ત્યારે પણ અંદર એક વ્યક્તિ કોમન છે, એક વસ્તુ કોમન છે. શું છે? આત્મા, દેહી. બરાબર? તો ભગવાન કહે છે કે જેવી રીતે બાળપણમાંથી યુવાની ને યુવાનીમાંથી વૃદ્ધાવસ્થા એવું થવાથી જ્યારે કોઈને એમાં તકલીફ થતી નથી, એવી જ રીતે એક શરીર છોડીને બીજા શરીરમાં દેહાંતર પ્રાપ્તિ એમ જવામાં પણ જે બુદ્ધિશાળી લોકો હોય છે એમને એમાં કોઈ તકલીફ કે દોષ લાગતો નથી. બહુ જ મોટો પોઈન્ટ છે, અત્યંત મહત્વનો પોઈન્ટ છે. જેવી રીતે બાળપણમાંથી કુમારાવસ્થા, કુમારાવસ્થામાંથી યુવાવસ્થા, યુવાવસ્થામાંથી વૃદ્ધાવસ્થા, આ જેવું આપણને સામાન્ય લાગે છે, આમાં કાંઈ નવાઈ નથી લાગતી. એવી જ રીતે ભગવાન કહે છે કે એક શરીર છોડીને બીજા શરીરમાં જવામાં પણ કાંઈ નવાઈ કે કાંઈ ખોટું લાગવું જોઈએ નહીં. અદ્ભુત પોઈન્ટ છે કે નહીં? આપણને એમ થાય કે આ મૃત્યુ પછી આગળ જીવવાનું છે કે નહીં, કે શું છે ખબર નથી, જિંદગી ના મિલેગી દોબારા, રાઈટ?
આપણને બધાને એવું થાય, પણ અહીંયા ભગવાન બહુ જ ક્લિયર કરી દે છે, ના ભાઈ એવું છે જ નહીં. જેવી રીતે તું નાનો હતો ને મોટો થયો ને ઘરડો થયો, એવી જ રીતે તું એક ખોળિયું બદલીને બીજા ખોળિયામાં જવાનો છે. બુદ્ધિશાળી માણસો કોણ બુદ્ધિશાળી? કે જેણે ભગવદ્ ગીતા સાંભળી છે, જેણે એને સમજવાનો પ્રયત્ન કર્યો છે, એને આમાં મોહ લાગતો નથી. કારણ કે વારે વારે જેમ જેમ આપણે ભગવદ્ ગીતા સાંભળતા જઈએ, દાખલા તરીકે આપણી સાથે ઘણા બધા એવા પાર્ટિસિપન્ટ છે કે જે પહેલી વાર, બીજી વાર, 5મી વાર, 10મી વાર, મે બી 25મી વાર આ કોર્સ કરી રહ્યા છે. કેમ? તો કે આ જ્ઞાન જેટલું પણ સાંભળીએ, જેટલું અંદર ઉતારીએ, એમ આપણાને પણ રિયલાઇઝેશન વધતું જાય. અરે આ શરીર, નહીં તો લોકોને મરવામાં બહુ તકલીફ પડે, નહીં તો અરે શરીર છોડવાનું છે, હા શરીર છોડીને નવું મળશે, ભગવાનની કૃપા થશે, રાઈટ. પરીક્ષિત મહારાજ, એમને 7 દિવસમાં મરવાનો શ્રાપ હતો. હી વોઝ રેડી. એમની પાસે તાકાત હતી કે શ્રાપને ઉલટાવી શકે, પણ ના ઉલટાવ્યો. જેવી ભગવાનની ઈચ્છા, જેવી કૃષ્ણજીની ઈચ્છા, હું તો તૈયાર છું. એવી રીતે આગળ આપણે દાખલા જોઈશું. અંબરીશ મહારાજને જયારે મરવાનું આવે છે, તૈયાર. જો કૃષ્ણજી તમારી ઈચ્છા હોય કે આ ક્ષણે મારે મરવાનું છે, તેના એમ રેડી. વાય? શું કામ? એમને ખબર હતી ભગવદ્ ગીતાનું જ્ઞાન છે. તો આત્માનો નાશ થઈ શકે? તો ભગવાન કહે છે નૈનમ ચિંદંતી શસ્ત્રાણી, કોઈ પણ પ્રકારનું શસ્ત્ર ચલાવો, આત્માને કોઈ કાપી શકે નહીં. નૈનમ દહતિ પાવક, તમે ગમે તેવો મોટો ભડકો કરો, આત્માને કોઈ સળગાવી શકે નહીં. ન ચૈનમ ક્લેદયંત્યાપો, ગમે તેટલું પાણી રેડી દો, એને કોઈ તમે ભીજવી શકો નહીં. ન શોષયતિ મારુત, ગમે તેટલો પવન મોટો ફૂંકી દો તમે, પણ એ ફૂંકાઈ શકે નહીં. એવો છે આ આત્મા. ભગવાન એની પહેલા કહે છે કે શરીરની અંદર આત્મા રહેલો છે અને એ ખોળિયું બદલે છે. પછી કે છે આત્મા કેવો છે? તને એવું લાગે કે હું આ બધાને મારી નાખીશ. અરે આત્માને તો કોઈ મારી જ ના શકે. તું કોને મારવાનો? તને એમ લાગે છે ભીષ્મજી, દ્રોણજીને તું મારી નાખીશ? એમનો આત્મા જે છે, કોઈનો પણ આત્મા મારી શકાય એવો નથી. આ તો આપણે જોઈ લીધું કે ભાઈ તું તારા બંને આત્મા લાડવા છે, તું જીતીશ તો સામ્રાજ્ય મળશે, મરીશ તો સ્વર્ગ મળશે. ભગવાન બહુ સરસ સમજાવે છે. હા, પણ ભગવાન કહે છે જો તું નહીં લડે તો તારા જે દુશ્મનો જે છે એ તારી અકીર્તિ કરશે. અને જે શક્તિશાળી માણસ હોય, જે સન્માન વાળો માણસ હોય, આત્મસન્માન વાળો, એને પોતાની અપકીર્તિ ના ગમે. બીજું કાંઈ પણ થઈ જાય તો તૈયાર હોય, અપકીર્તિ સહન ના કરે. તો તારા માટે અપકીર્તિ કેટલી પીડાદાયક થશે, તને ખબર નથી પડતી? એવું કહે છે ભગવાન, શીખડાવે છે. અને ભગવાન એવું કહે છે, પેલો અર્જુન કહે છે મને બહુ પાપ લાગશે ભગવાન, કરોડો લોકોને હું મારી નાખીશ તો પાપ નહીં લાગે? ભગવાન કહે છે નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય કર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. બહુ જ મહત્વનો પોઈન્ટ છે. ભગવાન કહે છે તું શું વાત કરે છે? અહીંયા ફોટો છે, હનુમાનજી આખી લંકા બાળે છે ભગવાનની સેવામાં. કાંઈ પાપ લાગે? કાંઈ ન લાગે. શું કહે છે? મારી સેવામાં જો નાનું સરખું પણ સ્વલ્પમ અપ્યસ્ય, નાનું પણ કાર્ય કર્યું હોય તો એને મોટો ભય, મોટામાં મોટો ભય અસર નથી કરતો. કયો મોટામાં મોટો ભય છે આ પૃથ્વી ઉપર? કયો ભય? મૃત્યુનો ભય છે. અને જો ભગવાનની થોડીક પણ સેવા કરી હોય, થોડુંક પણ ભગવદ્ ગીતા સાંભળી હોય, અને એ સેવા છે, ભગવદ્ ગીતા સાંભળવી એ બહુ મોટી સેવા છે. થોડીક પણ સાંભળી હોય તો ભગવાન કહે છે ત્રાયતે મહતો ભયાત, એને ભય લાગશે જ નહીં. મોટામાં મોટા ભયથી એ બચી જશે. એટલે અર્જુનને કહે છે તું મારી સેવામાં લડાઈ કર ભાઈ, તને તારો વાળ વાંકો ન થાય. હું બેઠો છું ને, તું ચિંતા શાની કરે છે ભાઈ? બહુ સરસ. હેમા ઉપાધ્યાયજી, આત્મા અમર છે, સાચી વાત છે. ચાલો હવે ભગવાન કહે છે કે જે એક નાનો કૂવો હોય, એ દાખલા તરીકે ગામડું હોય તો ગામડામાં એક કૂવામાં નાવાનું પાણી હોય, એક કૂવામાં પીવાનું પાણી હોય, એક કૂવામાં કપડા વાસણ ધોવાનું, એવું હોય છે. પણ એક મોટું વિશાળ જળાશય હોય, તળાવ હોય, તો એક કાંઠે કોઈ નાતું પણ હોય, એક કાંઠે કોઈ પાણી પણ ભરે, અને એક કાંઠે કોઈ કપડા પણ ધોતું હોય. બરાબર. એવી રીતે જે આ વેદોના ઉદ્દેશ એવી ભગવદ્ ગીતાને જાણે છે, એના બધા જ જે ઈચ્છાઓ હોય છે ને, બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. બહુ સરસ પોઈન્ટ છે. અને ભગવાન કહે છે કે તું ચિંતા શેની કરે છે ભાઈ? તને શું ચિંતા છે? તું મારી સેવામાં દ્રઢ નિશ્ચય થઈ જા. વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકેહ કુરુ નંદન બહુ શાખા અનંતાશ્ચ બુદ્ધયો વ્યવસાયિના. ભગવાને આજથી 5,500 વર્ષ પહેલા ધંધાની વાત કરેલી છે. ધંધાકીય બુદ્ધિની,
વ્યાવસાયિક બુદ્ધિની વાત કરેલી છે. નાની મોટી વાત છે? આપણને એમ લાગે ગુજરાતીઓના નશોમાં બિઝનેસ છે, ધંધો છે. અરે ગુજરાતીઓને ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ એટલું જ વહાલું છે. દ્વારિકાધીશ વિરાજે છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મુને માયા લગાડી રે. રાઈટ. ભગવાન શું કે છે? ભાઈ તું મારા કહેવાથી યુદ્ધ કરીશ ને તો તને કાંઈ ચિંતા જ નથી. તારે દ્રઢ સંકલ્પ કરી લેવાનો કે મારે જે છે, મારો જે માર્ગ જે છે એ ભગવાનની સેવાનો માર્ગ છે ને એમાં હું જેવો દ્રઢ નિશ્ચય થઈ જઈશ તો તને આ બધા જે અનિર્ણાયકતા થાય છે ને કે આ કરું કે ના કરું, લડું કે ના લડું, લડીશ તો શું થશે, નહીં લડું તો શું થશે, આ બધું જ તારી અનિર્ણાયકતા સમાપ્ત થઈ જશે. જીવનમાં જો ધ્યેય એક જ હોય કે મારે આધ્યાત્મિક રીતે આગળ વધવું છે, મારે ભગવદ્ ગીતા સમજવી છે, મારે ભગવદ્ ગીતાના સોલ્યુશન્સ જે છે એમાં જે બધા રસ્તાઓ બતાવેલા છે, ઉપાયો બતાવ્યા છે, એ ઉપાયોનો ઉપયોગ કરીને મારા જીવનને ઉજાગર કરવું છે. આવી જો વ્યવસાયાત્મિકા બુદ્ધિ, આવી એકાગ્ર દ્રઢ સંકલ્પ વાળી બુદ્ધિ થશે તો ભગવાન કહે છે કે તને ક્યાંય અડચણ નહીં પડે. તને એવું નહીં થાય કે અરે શું કરું, હું તો ફસાઈ ગયો છું. ક્યારેય નહીં થાય તને. અર્જુનનો ફોટો છે. અર્જુનને પૂછ્યું પેલી તને સામે શું દેખાય છે? તો અર્જુનને દેખાય છે પક્ષીની આંખ. ભગવાન કહે છે ને કર્મણ્યેવાધિકારસ્તે, આ બહુ ફેમસ શ્લોક. મા ફલે શું કદાચન મા કર્મ ફલ હેતુર્ભુમાન તો સંગોસ્ત કર્મણી. કર્મના ફળનું કારણ માનીશ નહીં. આપણે આને ડિટેલમાં કર્મયોગમાં કાલે જોઈશું. અને કદી આસક્ત પણ નહીં થવાનું. ભગવાન કહે છે કે હે પાર્થ, તારા મનમાં જેટલા પણ એન્ઝાયટી, સ્ટ્રેસ, ડિપ્રેશન જે કંઈ પણ ઉત્પન્ન થાય છે એ બધી જ જે છે એ બધું શું છે? તો કે તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓ જે છે એનો જો સાચો સ્થિત ધીર મુનિ હોય, જો સ્થિત પ્રજ્ઞ વ્યક્તિ હોય તો એનો ત્યાગ કરી દે છે અને એને પોતાનામાં જ સંતોષ થાય છે. કેમ? કારણ કે એની ચેતના છે શુદ્ધ હોય છે. અહીંયા જે ફોટો છે એવી વ્યક્તિ જે છે કે જેને એના પિતાએ મારવા માટે સાપ મોકલ્યા છે, એના પિતાએ મારવા માટે રાક્ષસો મોકલ્યા છે, એમના પિતાએ હાથીના પગ તળે કચડાવવા માટે મોકલ્યા છે, એમના પિતાએ એમને હોળીમાં બાળવા માટે બેસાડી દીધા છે. કોણ છે આ વ્યક્તિ? સ્થિત પ્રજ્ઞ નાનો બાળક પ્રહલાદ મહારાજ. એટલે આવો વ્યક્તિ, અર્જુન કહે છે એવો વ્યક્તિ કેવો હોય? તમે જે આ વ્યવસાયિક બુદ્ધિની વાત કરો છો, તમે એમ કહો છો નેહા વિક્રમનાશોસ્તી, તો આવો સ્થિત પ્રજ્ઞ વ્યક્તિ કેવું, શું કરે, શું બોલે, શું ચાલે? તો ભગવાન કહે છે આવો વ્યક્તિ હોય. ગમે તેટલી તકલીફ પડે ને તો જેને કહેવાય ને પેટનું પાણી ના હાલે. આજના જમાનામાં લોકો શબ્દ વાપરે જાડી ચામડીના. ના, જાડી ચામડીના નહીં. એનો વિશ્વાસ એટલો દ્રઢ હોય ને કે એને ખબર હોય કે મારો જે સાચવવા વાળો છે કોણ છે? અચ્યુત છે. મને કોઈ જ પ્રોબ્લેમ નથી. હી ઇઝ ધેર ટુ ટેક કેર. બરાબર, બહુ સરસ. પ્રહલાદ મહારાજ ઉપર બધું જ થયું છે. શીલા પ્રભુપાદ જે છે આ એમનો ફોટો છે. શ્રી રાધા દામોદર મંદિર વૃંદાવનમાં તમે બધા જો જાઓ તો સાવ નાની કોલીમાં બેઠેલા છે અને ત્યાં આગળ 12 વર્ષ રહીને ભાગવતમ અને એનું આખું વર્ણન કરે છે. રાઈટ. તો કેવી રીતે વ્યક્તિનું પતન થાય છે? તો ભગવાન આખો રસ્તો બતાવે છે. પહેલા સ્થિત પ્રજ્ઞ વિશે કીધું, હવે પતન કેવી રીતે થાય છે કે વ્યક્તિનો મોટામાં મોટો શત્રુ કોણ છે? કામ વાસના. એનાથી પતન કેમ થાય છે? તો ભગવાન કહે છે ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપજાયતે સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધો અભિજાયતે. એક છોકરો હોય, એને કોઈ સુંદર છોકરી જોઈને એનામાં એને મોહ ઉત્પન્ન થાય, પછી આખો દિવસ એના વિશે વિચાર્યા કરે. ધ્યાયતો એટલે આખો દિવસ વિચાર્યા કરે. વિષયાન પુંસ, પછી એમાં આસક્તિ ઉત્પન્ન થાય, પછી એ વ્યક્તિ એને ના મળે તો એને ક્રોધ ઉત્પન્ન થાય, અને ક્રોધ ઉત્પન્ન થાય તો શું થાય? આગળ આવેલું છે ક્રોધાત ભવતિ સમોહ સમોહાત સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ક્રોધ ઉત્પન્ન થાય તો એમાંથી ભ્રમણા થઈ જાય, અને ભ્રમણાથી જે છે સ્મૃતિ એટલે કે યાદ શક્તિ જે છે એ ખોવાઈ જાય, અને જ્યારે બુદ્ધિ ખોવાઈ જાય, સ્મૃતિ ખોવાઈ જાય, ત્યારે વ્યક્તિ ફરીથી પ્રણશ્યતિ નાશ પામે. નાશ પામવું એટલે શું? આપણને એમ લાગે નાશ પામવું એટલે મરી જવું. ના, ભગવાન અહીંયા કયા નાશ પામવાની વાત કરે છે? ભગવાન કહે છે કે જે મારા ધામમાં મારી પાસે પાછા નથી આવતા. ભગવાનનું ધામ કેવું છે એની આગળ બહુ સરસ વર્ણન આવશે. ત્યાં આગળ જન્મ મૃત્યુ જરા વ્યાધિ કાંઈ છે જ નહીં. હંમેશા જ્યાં આપણને શરીર મળે ને એકદમ યુવા તરો તાજા શરીર હોય,
અને હંમેશા આપણે આનંદથી ભરપૂર હોઈએ. ત્યાં આગળ આહાર એટલે ભૂખ લાગે ને ખાવાનું એવું નહીં, આપણી ઈચ્છા હોય તો ખાવ. આપણને આ 2 ટાઈમ કેવું 3 ટાઈમ 4 ટાઈમ ખાવું પડે છે, એવું નહીં. આહાર, નિંદ્રા, આપણે ઊંઘવું જ પડે. ના ઊંઘે તો એમ થાય એટલે બહુ અનઈઝી લાગે છે. ત્યાં નિંદ્રાની પણ જરૂર નથી. ભય એટલે સ્વરક્ષણ, આપણે ઘર જોઈએ, કંઈક રક્ષણ માટે પૈસા જોઈએ, કાંઈ પણ જોઈએ, ત્યાં એવી કઈ જરૂર નથી. અને મૈથુન, ત્યાં આગળ મિથુનની પણ જરૂર નથી. અને ત્યાં છતાંય બધા સચ્ચિત આનંદમાં ભરપૂર હોય છે. તો ભગવાન કહે છે ત્યાં ન આવીને અહીંયા આગળ 84 લાખ અલગ અલગ યોની છે, આગળ જોઈશું આપણે. એટલા બધા મોડેલ ભગવાને બનાવ્યા છે, એમાં ફર્યા કરે છે. કેમ? તો આના કારણે આ જે મોટામાં મોટો શત્રુ છે, અને એની શરૂઆત ત્યાંથી થાય છે. આ 2 શ્લોકોમાં મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે? ધ્યાયતો વિષયાન પુંસા. તમે શું ધ્યાન કરો છો, તમે શું વિચારો છો? જો તમે બધા જો છો, તમે કેટલા, જેને કહેવાય ઉત્સાહ, નિશ્ચય ને ધૈર્ય વાળા, કે તમે 1 કલાક માટે તમે અહીંયા આગળ ભગવદ્ ગીતા સમજવા માટે આવ્યા, તો એ શું બતાવે છે? તમે આ ધ્યાન કરવા માટે, ભગવાનના શબ્દોને ધ્યાન કરવા, એને સમજવા, એને વિચારવા માટે આવ્યા. આ ડેફિનેટલી આપણું, જેને કહેવાય કે પ્રગતિ કરે છે. પણ જો બીજે ક્યાંય ફસાયા તો અધોગતિ થાય છે. એવી રીતે તો ભગવાન જે છે આખું આ ચક્ર સમજાવે છે કે જે પહેલા ધ્યાન કરે, પછી એને આસક્તિ થાય, પછી એને કામ થાય, કામ પૂરું ના થાય તો ક્રોધ થાય, ક્રોધ થઈ, ક્રોધથી ભ્રમણા થઈ જાય છે, ભ્રમણાથી જે સ્મૃતિ હોય જતી રહે છે, અને બુદ્ધિ જો નાશ પામે તો પતન થાય છે. પતન કેવું છે? ફરીથી ચક્રમાં આપણે આવવું પડે છે. આપણે જોઈશું ચોક્કસ આખું ચક્ર શું છે. તમને ટૂંકમાં મેં ભગવાનના ધામ વિશે કીધું, ટૂંકમાં મેં તમને કીધું કે આ 84 લાખ યોનીમાં ફરીથી આવવાનું, પણ આ જસ્ટ એક ટૂંકમાં કીધું છે, એક શબ્દમાં. ચોક્કસ આની ડિટેલમાં આવશે, વૈજ્ઞાનિક રીતે સમજીશું આપણે, બરાબર. ભગવાન જે કંઈ પણ કહે છે જ્ઞાન અને વિજ્ઞાનથી ભરપૂર હોય છે. જ્ઞાન એટલે નોલેજ, અને વિજ્ઞાન એટલે કે પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધ નોલેજ, બરાબર. જીવનમાં વ્યવહારિક રીતે કેમ ઉતારવું એ ભગવાન કહે છે. તો એ આપણે આગળ, અર્જુનજીને તો બધાય 5 પ્રશ્નોના જવાબ મળી ગયા છે. એટલે અર્જુનજીને એમ જોવા જાવ તો ગીતા પૂરી કરવી હોય તો અહીંયા જ પૂરી થઈ જાય. પણ અર્જુનજી જે છે એ એક એક વસ્તુને ડિટેલમાં જાણવા ઈચ્છે છે. ભગવાન તમે આ કીધું તો જરા વધારે સમજાવો ને. તમે સ્થિત પ્રજ્ઞ વિશે વાત કરી, તમે કર્મ વિશે વાત કરી, એટલે એમને કર્મ વિશે સમજાવશે કાલના અધ્યાયમાં. પછી પાછું થોડુંક આગળ જાય, અરે ભગવાન દિવ્ય જ્ઞાન વિશે કોને? તો દિવ્ય જ્ઞાન કહેશે. પછી પાછું પેલું કર્મ અને દિવ્ય જ્ઞાન બંને કીધું, હવે એમાંથી સારું શું? પાછો કર્મયોગ આવશે 5મા અધ્યાયમાં, બરાબર. 6થા અધ્યાયમાં અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ વિશે. 7મો અધ્યાયથી લઈને 12મા અધ્યાય સુધી ભક્તિ યોગ, શુદ્ધ ભક્તિ, અને પછી 13માંથી લઈને 18મા સુધી કેવી રીતે જ્ઞાન દ્વારા ભક્તિ મેળવવી એના વિશે. તો આ રીતે આપણને હરેક અધ્યાય જુઓ, એ શક્ય નથી કે અમે બધા શ્લોકો લઈ શકીએ, રાઈટ. એટલા માટે મુખ્ય અમને જે લાગ્યા એ શ્લોક અમે આ લેવલ 1માં લઈએ છીએ. હવે અમારું લેવલ 2 પણ ચાલે છે. તમને આમ તો જોવા જાવ તો આ 3.5 વર્ષનો કોર્સ છે તમારા માટે, ફ્રી ઓફ ચાર્જ. આ યુનિવર્સિટી એવી છે એમાં કોઈ ફી નથી, માત્ર તમારે તમારો સમય આપીને ઝૂમમાં જોડાવાનું, ધેટ્સ ઓલ. બહુ સારું નથી? અને આ યુનિવર્સિટીમાં દાખલા તરીકે અત્યારે લેવલ 2 ચાલે છે, મંગળવારે લેવલ 2 ચાલે છે. તો તમે લેવલ 2માં 1 અઠવાડિયામાં 1 જ અધ્યાય, એટલે બરાબર વધારે ડિટેલમાં જઈ શકો. પછી લેવલ 3, લેવલ 4 ભક્તિશાસ્ત્રી, બહુ સરસ લેવલ છે. એટલે તમને બધાને વિનંતી છે કે તમે બધા આ મોકો જે જીવનમાં આવ્યો છે ફ્રી ઓફ કોસ્ટ જાણવાનો, ચોક્કસ મૂકતા નહીં, બરાબર. અને એવી રીતે તમને આપવામાં આવે છે ને, તમારો આખો રસ વધારે ને વધારે વધે, અને તમે આ સાચી દિશામાં વિચારવા માટે તમારા મગજને પ્રેરો, એ અમારી પ્રયત્ન છે. તો વિથ ધેટ વી વિલ એન્ડ ટુડે. અને આજના અધ્યાયમાં શું જોયું છે? અર્જુનના 5 પ્રશ્નોના 5 જવાબ. કરુણા, તો ભગવાન કહે છે ભાઈ કરુણા કોની કરે છે? તું જેને મારવાનો છે તો શરીર નહીં, એ બધા આત્મા છે. આનંદ નથી, અરે 2 બાજુ આનંદ છે. જીતીશ તો આખા પૃથ્વીનું રાજ્ય, કારણ કે એ વખતે આખી પૃથ્વીમાં એક જ સમ્રાટ હતા, રાજાઓ ઘણા પણ સમ્રાટ એક જ. તો તું સમ્રાટ બની હારીશ તો શું? તો સ્વર્ગનું રાજ્ય મળશે. અર્જુન કે બહુ પાપ લાગે છે. અરે ભાઈ, મારી ભક્તિમાં કોઈ પાપ નથી. નેહા વિક્રમ નાસ્તો પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. તું પાપનો ભય ના રાખીશ, મારા માટે થોડુંક પણ કઈ કામ કર્યું હોય ને તે, એને કોઈ ભય નથી લાગતો. ચોથી વાત, અરે પરંપરાઓનો નાશ થશે. એ ભાઈ તું લડીશ નહીં ને તો તું બધાનો દાખલો બની જઈશ. એવું ના કરીશ. અને કે અનિર્ણાયકતા, તો ભગવાન શું કહે છે? વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકેહ કુરુ નંદન બહુ શાખાય અનંતાસ્ય, બરાબર. એટલે બહુ બધા નિર્ણયોમાં નહીં પૂછાવાનું, એક જ નિર્ણય, દ્રઢ નિર્ણય કર, મારી આજ્ઞાનું પાલન કર. આ સાથે આજનો આ બીજો અધ્યાય છે અહીંયા પૂર્ણ થાય છે.
વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. પ્રશ્નો હોય તો હવે બધાને વેલકમ છે. છેલ્લે આપણે પ્રશ્ન જવાબનું સેશન રાખીએ. જે કંઈ પણ તમને પ્રશ્ન હોય તો પૂછી શકાય છે. અને તમને બધાને વિનંતી છે કે તમે જો આવો ને તો જૂનો અધ્યાય વાંચીને આવો કે સાંભળીને આવો ને તો તમને બહુ જ આનંદ થશે, વધારે જાણવા મળશે. ઓકે, ચાલો, ફોરમ ઓપન છે. જેને પણ કાંઈ પૂછવું હોય પૂછી શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. પ્રભુ, મારે એ વાત પૂછવાની હતી કે તમે ચાલુ ક્લાસમાં એમ કહ્યું કે રોજ ભાગવતમનો ક્લાસ સવારે થાય છે ઝૂમ પર, તો એનો સમય શું છે અને એની લિંક તમે મોકલવા માટે પ્રયત્ન કરશો? હા, તો જે આ ક્લાસ ચાલે છે, અમરીશ પટેલ પ્રભુ લિંક મૂકશે, પણ આ જ લિંક ઉપર ચાલે છે અત્યારે જે ઝૂમ લિંક છે એ જ, અને સવારે 7 વાગે ચાલે છે. છતાંય અમરીશ પ્રભુ જે છે એ અહીંયા આગળ ચેટ બોક્સમાં અને ઝૂમમાં લિંક મૂકી દેશે. તમે ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો અને તેમાં તમને રોજનું લિંક, રેકોર્ડિંગ ને બધા સમાચાર મળતા રહેશે. બહુ સરસ. તમારી ઈચ્છા હોય તો તમે સાથે પણ ચાલુ કરી શકો છો. હેલો ગુરુજી, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો સર, મારે એ કહેવાનું છે કે જો કોઈ નવા મિત્રોને આવતીકાલથી જોડાવવું હોય તો જોડાઈ શકે? ચોક્કસ જોડાઈ શકે. હજી પણ આપણું રજીસ્ટ્રેશન ચાલુ છે. તમે એમને કહેજો તમે જે લિંક થી જોઈન થયા ને એની ઉપર રજીસ્ટ્રેશન કરાવીને એ પણ જોઈન કરી શકે છે. બરાબર? તો કાંઈ વાંધો નથી. અને રેકોર્ડિંગ પણ છે એટલે તમે કરી શકો છો. અતુલ કુમારજી, બરાબર? ક્યાંથી બોલો છો અતુલજી તમે? હું ગુજરાત, અમરેલીથી. અમરેલીથી બોલો છો? ઓકે, બહુ સરસ. ત્યાંનું બાબરા તાલુકાનું લિંગોરડા ગામ છે. ઓહ, લીંબોરડા ગામથી બોલો છો? સરસ. હવે તો અંતરિયાળ ગામડામાં આપણે છેક સુધી ભગવદ ગીતાનો સંદેશ ફેલાવો છે. એટલે પ્રભુ જે છે આપણા પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ, એમને એવું છે કે જેટલા બધા લોકો ભગવદ ગીતા શીખે એમણે પણ પછી શિક્ષક બનીને બીજાને શીખડાવવું જોઈએ. એટલે તૈયારી રાખજો. બરાબર? આપણે જે કાંઈ પણ શીખીએ છીએ જરૂર એટલીસ્ટ એક માણસને તો શીખડાવીએ જ શીખડાવીએ. બરાબર ને? ઓકે ઓકે સર, થેન્ક યુ. થેન્ક યુ. હરે કૃષ્ણ. આભાર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અંજનાજી, ક્યાંથી બોલો છો? અંજનાજી સોરઠિયા. ગુજરાતમાં રાજકોટ થી બોલું છું. રાજકોટ થી બોલો બોલો. આ એક્ઝામ ની આજે ક્વિઝ રજીસ્ટ્રેશન થયું નથી તો પછી હું કાલે આપી શકું ને? અમરીશ પ્રભુ કાલે આપી શકે ને? હા. અને સન્ડે ના પણ ચાલુ છે ને આપણા ક્લાસ? આપણા ક્લાસ 18 દિવસ ચાલુ છે અને બધા અમે બધા કોઈ ને કોઈ અલગ અલગ રીતે આવીને ક્લાસ લઈને આપણા યાત્રા ચાલુ રાખીશું. હે ને? તો પછી જન્માષ્ટમીના દિવસે ક્લાસ ચાલુ રહેશે કે બંધ રહેશે? જન્માષ્ટમીના દિવસે 1 દિવસની રજા રાખવામાં આવશે. અને આપણે નંદ ઘેરા નંદ ભયો કરવાની ને આપણે, અને જન્માષ્ટમી આપણે આ જન્માષ્ટમી કરશું. ઓકે, ચાલો. પછી બીજા કોઈને કોઈ પ્રશ્ન છે? પ્રભુજી, એક પ્રશ્ન હતો. હા બોલો ને. તમારું નામ કયો ને. તમારું નામ આઈફોન વંચાય છે. પ્રિયાંશુ વ્યાસ, સુરત થી બોલું છું. હા પ્રિયાંશુજી, બોલો. અચ્છા, મારે એ પૂછવું તો તમે જે સેકન્ડ લેવલ નું કીધું કે સાથે સાથે કરી શકાય, તો એ ક્યાંથી ડાયરેક્ટ લોગિન કરીએ છીએ એમાંથી કરવાનું છે કે? હા, સેકન્ડ લેવલ સાથે નથી. ભાગવતમ તમે સાથે કરી શકો. સેકન્ડ લેવલ તમે પહેલું લેવલ પૂરું કરો ને પછી 2 પ્રકારના સેકન્ડ લેવલ છે. એક સેકન્ડ લેવલ એવું છે કે આ પહેલા લેવલની જેવું જ, કે જેમાં તમારે એટેન્ડન્સ નહીં, હાજરી ના પૂરે, કે તમારે ક્વિઝનું બી કમ્પલ્સન નથી, તમારે સર્ટિફિકેટ જોઈતું હોય તો કરવાનું. એવું એક લેવલ છે અને ભક્તિ સદાચાર કહેવાય છે. અને બીજું સેકન્ડ લેવલ છે એ કમિટમેન્ટ વાળું છે, કે એમાં તમારે રેગ્યુલર દર અઠવાડિયે ક્લાસ હોય તો એમાં હાજરી આપવાની, તમારે એમાં રેગ્યુલર એસાઇનમેન્ટ હોય થોડા પ્રશ્નોના એ ભરવાના, અને એમાં સાધના હોય છે થોડીક, તો એનું સાધના ભરવાની, તો એટલું કરવાનું હોય છે. તો બંને ખુલ્લા છે, બંને કરી શકો છો, 2 માંથી એક પણ કરી શકો છો. એટલે જેવા આપણા 15 અધ્યાય પૂરા થશે ને એવું તરત તમને એક લિંક આવશે સેકન્ડ લેવલમાં રજીસ્ટર કરવાની. એટલે તમે જોડાયેલા રહેજો અમારી સાથે, તમને લિંક મળશે તો તમે એમાં જોઈન કરી શકો છો. હા ને?
ઓકે ઓકે એકચ્યુઅલી આ પાયાનો કોર્સ પહેલા એકવાર પૂરો થઈ જાય ને પછી બીજો લેવલ જરૂરી છે. ઓકે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમારું નામ ફરીથી એકવાર રિપીટ કરશો? સુરત થી પ્રિયાંશુજી. પ્રિયાંશુ વ્યાસ. પ્રિયાંશુ વ્યાસ, ધન્યવાદ જોડાવા માટે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમારું નામ છે ને ફોનનું રિનેમ કરી નાખો. ચોક્કસ ચોક્કસ હું ચેન્જ કરી દઈશ. ચેન્જ કરી દો. હા બરાબર છે. ચાલો. પ્રથમી મિસ્ત્રીજી, કૃષ્ણાજી અને ભાવેશ દુધતજી બધાના વિડીયો ચાલુ છે. જેના વિડીયો ચાલુ છે ને એમને જોઈને મને, અચ્છા પ્રથમીજીનો તો ફોટો છે. ઓકે. ભાગવતમ ક્લાસ માટેની લિંક ડાયરેક્ટલી મૂકી છે અમરીશ પ્રભુએ મને. તમે મૂકી શકો છો ગ્રુપમાં. ઓકે ચાલો. હવે બીજી એક મહત્વની જાહેરાત છે કે જન્માષ્ટમી આવે છે તો જન્માષ્ટમીની યાત્રા એનાઉન્સ થઈ છે. 18, 19 ને 20 3 દિવસ મેંગલોર ઉડુપીની યાત્રા છે. તો ઘણા બધા લોકો જઈ રહ્યા છે અને દર 2-3 મહિને યાત્રા એનાઉન્સ થતી રહે છે. તમારે જવું હોય તો તમે કહી શકો છો. બરાબર છે. અને જન્માષ્ટમીની ઉત્સવનો બહુ સરસ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગલુરુ તરફથી ઉજવાઈ રહ્યો છે. ઓનલાઈન ઝૂમમાં તમે એટેન્ડ કરી શકો છો અને એમાં સરસ તમારા નામે અભિષેક અને એ થઈ શકે છે. તમે એમાં કળશ સેવા આપી શકો છો જો તમને ઈચ્છા હોય તો એની લિંક ને એ બધું થોડા ટાઈમમાં મૂકવામાં આવશે. રાઈટ. અને હા, કોર્સનું મટીરિયલ જે છે, જેને પણ ઈચ્છા હોય ખરેખર સિન્સિયરલી થોડુંક અંદર ડિટેલમાં ભણવાની જાણવાની, તો બુકનો સેટ અને જે છે એ તમે મંગાવી શકો છો. એની લિંક પણ આઈ થિંક વોટ્સએપ ગ્રુપમાં ડિસ્ક્રિપ્શનમાં છે. રાઈટ. અને ના મળે તો અમરીશ પ્રભુ જોડેથી મંગાવી લેવા વિનંતી છે. બરાબર. રોજ જે ક્વિઝ આપજો. ક્વિઝ આપીને તમે અહીંયા આવો ને એટલે તમારે લખવાનું કે પહેલા અધ્યાયની ક્વિઝ પૂરી થઈ ગઈ છે. તો એ જોઈને મને બહુ જ આનંદ થશે. એટલે તમે બધાને વિનંતી છે કે ક્વિઝ બધાએ પૂરી કરવાની છે. બરાબર. અને સર્ટિફિકેટ લેવાનું છે. જીવનમાં બીજા બધા સર્ટિફિકેટ લીધા હશે પણ આ આધ્યાત્મિક સર્ટિફિકેટ તમે નહીં લીધું હોય તો જરૂર આ સર્ટિફિકેટ લેજો. ઘણા બધા લોકો એવા છે કે એમને તો ડઝન વાર આ સર્ટિફિકેટ લીધા છે. એટલે તમને બધાને વિનંતી છે કે જરૂર તમે આ સર્ટિફિકેટ લ્યો. ચાલો, આના સિવાય બીજો કોઈ પ્રશ્ન છે? ના હોય તો આપણે આજનો ક્લાસ અહીંયા સમાપ્ત કરીશું. થેન્ક યુ ભાવેશ દેસાઈજી. મને ખૂબ આનંદ થાય છે કે આ કાર્યમાં એક જેને કહેવાય ને કે નિમિત્ત બનવાનું. બાકી તો કૃષ્ણજી જે છે એ ત્યાં વાંસળી વગાડીને જ્ઞાન આપી રહ્યા છે. માધ્યમ બનવા માટે મને ખૂબ આનંદ છે. તમે બધા આવો છો અને ભગવાનની આ વાણી સાંભળો છો એ ખરેખર ખૂબ ઉત્સાહજનક છે, ખૂબ પ્રેરણાજનક છે. બીજાને પણ તમે આ રીતે પ્રેરણા આપશો. ઓકે બંકિમ પટેલજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજનો ક્લાસ અહીંયા આગળ આપણે પૂરો કરીએ છીએ. પૂરો કરતા પહેલા છે ને આપણે એક બહુ જ પેલા હિન્દી પિક્ચરમાં આવતું હતું ને કે બંદૂક પાછળ રાખીને હેન્ડ્સ અપ એવું કે, એવી રીતે આપણે આમ હેન્ડ્સ અપ કરીએ છીએ. બરાબર. એને સરેન્ડર કહેવાય. આજે જે બીજા અધ્યાયનો 7મો શ્લોક જોયો ને, શરણાગતિ, એ શરણાગતિની આ શરણાગતિના નમસ્કાર કહેવાય છે. ખુદ કૃષ્ણજી જયારે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા ને ત્યારે એમને આ શીખડાવ્યું છે આપણને. એટલે એ રીતે કરવાનું. જો શક્ય હોય તો વિડીયો ઓન કરવાનો અને શક્ય ના હોય તો પણ ઓન કરવાનો અને 2 હાથ ઊંચા કરીને અને આ એક મહામંત્ર કહેવાય છે, એ આપણે બોલવાનો હોય છે. એ મહામંત્ર શું છે? હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. કાલે શ્લોક જે છે 7 વાગે પૂરાશે. બધાને વિનંતી છે શ્લોક પઠન અનુવાદ વાંચનમાં વધારશો અને શ્લોક પાકા કરવાની કંઈક વ્યવસ્થા કરશું. 2-3 દિવસમાં જો થશે તો હું તમને જણાવીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો.